ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीरूपं वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणा ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्ता श्रीराधा कान्ता नमोऽस्तुते। तप्त कांचन गौरांगे श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमती भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्वेश शून्यवादी पाश्चात्य देशतारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवसादि गौर भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा एवरीवन। So welcome you all. બધાનો સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ દ્વારા લેવલ 2 લેવલ 1 ભગવદ ગીતાના ચેપ્ટર 2 માં આજે તમારો આપ સૌનું સ્વાગત છે. આ કોર્સ ઇસ્કોન મેંગલુરુ કુલાઈથી અંડર હિઝ ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુના અંડર સંચાલિત છે. એમના ગાઈડન્સમાં આપણે બધા મળેલા છે આજે ને હું દેવલ તમારી સાથે આજે જોડાયેલી છું તમને લેવલ 1 ના સેકન્ડ ચેપ્ટરનું આજે સમજાવવા માટે. તો આપ સૌનું સ્વાગત છે અને હોપ તમને જર્ની તમે કન્ટિન્યુ રાખો કારણ કે તમે અગર ફર્સ્ટ સેકન્ડ થર્ડ બધા બેઝિક આ ફાઉન્ડેશન ચેપ્ટર્સ સમજશો તો તમને આગળ જઈને ભગવદ ગીતા આગળના ચેપ્ટર્સ તમને વધારે સમજાશે અને આ લેવલ 1 તમે અગર સરખી રીતે પૂરું કરશો તો તમને લેવલ 2 ડીપમાં તમે જ્યારે સ્ટડી કરશો તો તમને વધારે પડતી સમજાશે. તો આ લેવલ 1 કોર્સ એના માટે અમે ઓર્ગેનાઇઝ કર્યો છે તાકી તમે લેવલ 2 ડીપલી તમે ભગવદ ગીતાનું ધ્યાન કરી શકો. So I welcome you all અને હવે હું મારી સ્ક્રીન શેર કરું છું સેકન્ડ ચેપ્ટર માટે. તો આપણે જરાક નાનો રીકેપ પણ લેશું અને પ્લીઝ તમે ઇન્ટરેક્ટિવ રહેજો, પાર્ટિસિપેટ કરજો. આમાં કોઈ રાઈટ એન્ડ રોંગ આન્સર્સ નથી. આ આધ્યાત્મિક જ્ઞાન છે, આમાં કાંઈ સાચા કે ખોટા જવાબ નથી હોતા. આપણા બધા અનુભવ છે ને જે આપણે સાંભળીએ છીએ આપણે એનો જવાબ આપીએ છીએ. અને ઓલ્સો આ પણ એક શું કહેવાય તપસ્યા છે, આપણે એક યજ્ઞ છે. હવે આજના કલયુગમાં આપણે ફાયર સેક્રિફાઈસ કે જે અગ્નિ યજ્ઞ હોય એ આપણે કરી નથી શકતા. તો આ યુગનો પણ યજ્ઞ શું છે, ભગવદ ગીતા વાંચવાનું સાંભળવાનું એ એક યજ્ઞ કહેવાય છે કારણ કે તમે તમારો સમય આપો છો અને બધા નસીબવાળા નથી હોતા જેને ભગવદ ગીતાનું જ્ઞાન મળે છે. તો આપણે ફર્સ્ટ 5 ચેપ્ટર્સમાં તો તમે જોશો ઘણું પાર્ટિસિપેશન હશે પણ જેવા જેવા ચેપ્ટર્સ આગળ વધતા જશે પાર્ટિસિપેશન ઓછું થતું જશે. કેમ? કારણ કે બધાને આ જ્ઞાન મળતું નથી, બધા કૃષ્ણને મળતા નથી, કૃષ્ણ બધાને જ નથી મળતા, એમના પ્રિય ડિવોટીઝને જ મળે છે, એમના પ્રિય ભક્તોને જ મળે છે. તો જે જ્ઞાન આગળ આવે છે એ બધા એકદમ કોન્ફિડેન્શિયલ જ્ઞાન હોય છે. તો બધા આગળ પહોંચી કેમ નથી શકતા? કારણ કે આપણી પાસે સમય નથી એવું નથી, કારણ કે ભગવાનને જેને જ્ઞાન આપવું હોય છે તો ભગવાન એમની પાસે જ આવે છે. તો આપણે એવી રીતે ભક્તિ કરવાની છે કે આપણે છેક સુધી પહોંચી શકીએ. તો હવે આ સેકન્ડ ચેપ્ટરનું નામ છે ગીતાનો સાર. તો આ સેકન્ડ ચેપ્ટર આખી જે ભગવદ ગીતા છે આખો એનો સારાંશ છે, આખું એની સમરી છે. તો જે આખા ભગવદ ગીતામાં આપણે સમજશું આ ટૂંકમાં આ આખો ચેપ્ટર કવર કરે છે. તો અગર તમને આના ભાવાર્થ વાંચશો તો તમને ખ્યાલ આવશે કે આખું ભગવદ ગીતાનું એસેન્સ શું છે એ આ ચેપ્ટરમાં છે. તો એમ તો ભગવદ ગીતાના 700 શ્લોકા છે પણ એમાંથી સૌથી ઇમ્પોર્ટન્ટ છે 108 શ્લોકા અને 108 શ્લોકામાંથી પણ ચતુર્શ્લોકી કરીને 4 શ્લોકા છે એ 10મા ચેપ્ટરમાં આવશે. તો એ 4 શ્લોકા જેને બાય હાર્ટ આવડી જાય કે એમનો મિનિંગ સમજાઈ જાય તો એમને આખી ભગવદ ગીતા આવડી જશે, એમને આખું ભગવદ ગીતાનો જે એસેન્સ છે એ ખબર પડી જશે. પણ હમણાં આપણે બેઝિક ફાઉન્ડેશન કોર્સ છે, આ તો લેવલ 1 છે કે જેને ભગવદ ગીતા કોઈ દિવસ ખોલી નથી કે શું છે ભગવદ ગીતા જાણવું છે એના માટે. તો એના માટે આ ખાલી એક ઓવરવ્યૂ આપણે કરીએ છીએ. તો એમાં પણ આપણે ઘણું બધું કવર કરી શકીએ છીએ. તો આ છે સેકન્ડ ચેપ્ટર ગીતાનો સારાંશ.
તો આમાં તમે વોટ્સએપ ગ્રુપમાં જોતા હશો કે જિગ્નેશ પ્રભુ એક હિન્દીમાં ઓલું નાખે છે, પોસ્ટર નાખે છે કે આજના ચેપ્ટરનું શું છે, એજન્ડા શું છે, આજના ચેપ્ટરમાં આપણે શું બધું કવર કરવાના છે. તો આજના ચેપ્ટરમાં આપણે શું કવર કરવાના છે, તો આજના ચેપ્ટરમાં જે અર્જુનના જે કાલના 5 પ્રશ્નો હતા, તો એમનો જવાબ આજે ભગવાન આપશે. તો આજે ભગવાન જ્ઞાન દેવાનું શરૂ કરશે આ સેકન્ડ ચેપ્ટરમાં. આજે ભગવાન બોલવાનું શરૂ કરશે. પછી આપે છે મેઇન ઇમ્પોર્ટન્ટ શું છે નોલેજ, કે આપણે શું છે, આપણે શરીર છે કે આપણે આત્મા છે, એનું આપણને આજે નોલેજ મળવાનું છે. ત્રીજું છે આમાં જ્ઞાન યોગ, જે બુદ્ધિ યોગ, એ બધું કવર થશે. અને ચોથું છે કે સ્થિતધીર મુનિ ઈ કોણ છે, ઈ કેવા હોય છે, ઈ કવર થશે. અને ઘણું બધું હજી કવર થશે, પણ આ 4 મેઇન ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ છે જે આજના ચેપ્ટરમાં કવર થવાના છે. તો આપણે ગઈકાલના ચેપ્ટરમાં આપણે 5 કારણો જોયા હતા જેનાથી અર્જુનને વિષાદ હતો કે યુદ્ધ નહોતું કરવું. તો એ 5 કારણો કોણ કહેશે? તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. જો તમારાથી અનમ્યુટ ના થાય તો તમે ચેટ બોક્સમાં પણ લખી શકો છો કે 5 કારણો કયા હતા જેનાથી અર્જુને યુદ્ધ નહોતા કરવા. તો આપણે જરા યસ, હરે કૃષ્ણ માતાજી. એક તો કરુણા હતી, પછી કોઈ આનંદ નથી, અને પાપનો ભય હતો, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. હરી બોલ, થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. બહુ ખૂબ સરસ જવાબ આપ્યો તમે. તો પેલા હતો એને એકદમ સિક્વન્સ વાઇઝ તમે આપ્યો છે. મને પણ ક્યારેક સિક્વન્સ યાદ ના હોય, પણ તમે એકદમ સરખી રીતે સિક્વન્સ વાઇઝ જવાબ આપ્યો છે. તો સૌથી પહેલા હતું કરુણા, કે એમને કરુણા હતી કે એમના પોતાના જ ભાઈ બંધુ અને સંબંધીઓને કેવી રીતે મારી શકે છે, તો એને કરુણા આવી ગઈ. પછી બીજું હતું એમને પાપનો ભય. પછી ત્રીજું હતું કે કોઈ આનંદ નથી, કે આ બધાને મારીને એમને આનંદ શું મળશે. પછી ચોથું હતું કે કૌટુંબિક પરંપરા નષ્ટ થઈ જશે. અને પાંચમું હતું કે અનિશ્ચયતા, અનિર્ણયતા, કે હવે લડવું કે ના લડવું. હરી બોલ માતાજી. તો અહીંયા આપણે જોઈએ છે 5 કારણો જે છે આજ પેલા ચેપ્ટરનું હતું, કે કરુણા, કોઈ આનંદ નથી, સોરી ત્રીજો હતો પાપના ભય હતો, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. હવે આપણે સેકન્ડ ચેપ્ટરમાં શું જોઈએ છે? હવે બીજા ચેપ્ટરમાં આ બધા જવાબ, તો જવાબના પણ સિક્વન્સ છે. હવે તમે કોઈ પણ સંપ્રદાયના ભગવદ્ ગીતામાં જોશો તો કોઈ તમને એમ નહીં કે, અને ભગવાને પણ અર્જુનને ચેપ્ટર વાઇઝ ભગવદ્ ગીતા નહોતી સમજાવી. એ તો એ લોકોનો સંવાદ હતો, જેમાં આપણે આમ વાતો કરીએ ડેલી લાઈફમાં, એવી રીતે એમનો સંવાદ હતો. તો એમાં કઈ ભગવાને કીધું નતું કે ચેપ્ટર 1 હું તને આ સમજાવીશ, ચેપ્ટર 2 માં તને આ સમજાવીશ, ચેપ્ટર 3 માં તને આ સમજાવીશ. કોઈ સંપ્રદાયમાં એવી રીતે નથી. પણ પ્રભુપાદે જે રીતે આખી આપણને ભગવદ્ ગીતા ચેપ્ટર વાઇઝ કીધી છે, અને એ એક ચેપ્ટરમાં શું બધું કવર થાય છે એની જે સમરી આપે છે, એનાથી તમને આખી ભગવદ્ ગીતા તમને સમજાઈ જશે. કે આ ચેપ્ટરમાં તમને કોઈ પૂછે કે આ ચેપ્ટરમાં શું છે, તો તમે આ લેવલ 1 કોર્સ કરશો, એમાંથી તમને ખબર પડી જશે. તમે કોઈને પણ જવાબ આપી શકશો કે લેવલ ચેપ્ટર 1 માં આ કવર થયું છે, ચેપ્ટર 2 માં આ છે, ચેપ્ટર 3 માં ચેપ્ટર વાઇઝ તમે ડિવિઝન આપી શકશો કે કયા કયા ચેપ્ટરમાં શું બધું સમજાય છે. તો ચેપ્ટર 2 માં આજે શું સમજાવવાના છે, તો બધા જવાબો. તો જવાબો પણ કયા કયા શ્લોકામાં જવાબ કવર છે, તો તમે જોશો કે 2.11 થી 30માં શ્લોકમાં, 11 થી 30માં શ્લોકમાં તો શું આપે છે કે આપણે એક શરીર નથી, આપણે આત્મા છે. તો એ જવાબ આપે છે કે એ કહે છે ને કે કરુણા આવે છે કે હું મારા જ સંબંધીઓને મારી નાખીશ, તેમાં મને શું, તું મારીશ પણ એ તું શરીરને મારીશ, આત્માને તું મારી નહીં શકે. તો એનો આપણે જવાબ જોશું આગળ. પછી 31 થી 37 શ્લોકામાં શું આવે છે કે આનંદ નથી. તો આનંદ કેમ નથી? તને તો કાં તો સ્વર્ગ મળશે, કાં તો તને રાજ્ય મળશે, એવું ભગવાન એમને જવાબ આપે છે. પછી 33 શ્લોકાથી અને 38 ટુ 53 શ્લોકામાં શું કહે છે કે પાપ લાગશે. તો પાપનો પણ ભગવાન આન્સર આપે છે. તો એ આપણે આગળ જોશું કે ભક્તિ પ્રવૃત્તિ કોઈમાં પાપ નથી. તો જે ભગવાન માટે જે કાર્ય કરે છે એમાં કોઈ પાપ લાગતા નથી. આપણે જે પણ કાર્ય ભગવાનને સમર્પિત કરીને કરે છે તો આપણને કોઈ પાપ લાગતા નથી. નહીં કેવા કાર્ય હોય છે એ આપણે આગળ ડિટેલમાં જોશું. પછી 45, 46 અને પછી ત્રીજો ચેપ્ટરનો પણ એક કવર થાય છે કે હવે કૌટુંબિક પરંપરાઓ. તો કૌટુંબિક પરંપરાઓ નો નાશ થાય છે, તો એનો પણ ભગવાન આન્સર આપે છે. અને પછી 2.41માં છે અનિર્ણય. તો એ કહે છે કે દ્રઢ નિશ્ચયથી તું પ્રભુની સેવા કર, તો એમાં તને કોઈ કન્ફ્યુઝન નહીં આવે, તારું બધું કન્ફ્યુઝન દૂર થઈ જશે. તો હવે આપણે જોઈએ તો અર્જુનને યુદ્ધ ન કરવા માટે આપણે જે હમણાં 5 કારણો જોઈ લીધા હતા. ઓકે, તો કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. હવે આપણે જોઈએ કનેક્શન. તો હવે આ તમે ભગવદ્ ગીતા વાંચશો ને, આ ભાવાર્થ ને બધા, તો એમાં તમને લાસ્ટ શ્લોક, ચેપ્ટર 1 ના લાસ્ટ શ્લોક અને ચેપ્ટર 2 નો ફર્સ્ટ શ્લોક, તો એમાં પણ તમને કનેક્શન જોડાશે કે ફર્સ્ટ ચેપ્ટર અને સેકન્ડ ચેપ્ટરમાં કનેક્શન શું છે. એવી રીતે બધા ચેપ્ટરના કનેક્શન પણ તમને સમજાશે.
તો ફર્સ્ટ ચેપ્ટરમાં આપણે જોયું હતું કે ગઈકાલે જ્યારે ધૃતરાષ્ટ્ર પૂછે છે સંજયને કે આ લોકોએ શું કર્યું યુદ્ધમાં, તો સંજય એવો જવાબ આપે છે એન્ડમાં કે અર્જુન તો મૂંઝવણમાં પડી ગયો, એને તો હવે યુદ્ધ કરવાનું એને સૂઝતું નથી, એ તો બેસી ગયો એના રથ ઉપર. તો એ જવાબ સાંભળીને ધૃતરાષ્ટ્રને જરાક ખુશી થઈ, આનંદ આવ્યો કે આ તો આ લોકો તો રાજ્યનું હવે ત્યાગ કરી નાખશે. પણ પછી આ ચેપ્ટરમાં જ્યારે ભગવાન આન્સર આપે છે તો ત્યારે સંજય શું કહે છે, તો ત્યારે સંજય એકદમ ભગવાનના વખાણ કરે છે કે ભગવાન તો આને પ્રોત્સાહિત કરે છે અર્જુનને યુદ્ધ લડવા માટે. તો ત્યારે ધૃતરાષ્ટ્રને પાછી ઓલી કન્ફ્યુઝન આવી જાય છે કે હવે તો હું પાછું હારી જઈશ, મારો રાજ્ય હારી જશે, મારો પુત્ર હારી જશે યુદ્ધ. તો આ કનેક્શન બેસાડે છે ફર્સ્ટ અને સેકન્ડ ચેપ્ટરમાં. પછી અર્જુન તેના પોતાના ગુરુ અને પિતામાં અને યુદ્ધ કરવા માટે કહેવામાં આવ્યું છે. તો આ જે બલિદાન કરવા માટે કીધું તું કૃષ્ણ ભગવાને કે તું બલિદાન આપ, તું ભીષ્મ પિતામહ દ્રોણાચાર્ય એ લોકોને તું વધ કર. તો આ એક બલિદાન કહેવાય કે આજે એમનો પોતાના કુટુંબનો એક છોકરો એમને એના જ ગુરુને ને એમના જ પિતામહ એટલે એમના જ દાદાજીને મારે છે, તો એક બલિદાન કહેવાય. તો આવું આ પહેલી વાર થયું છે કે એના પહેલા પણ કોઈક એવી સ્ટોરી તમે સાંભળી છે કે કોઈકે બલિદાન આપ્યું છે? તો કોઈ કહી શકશે, કોઈ કે પેલાનો જે લેવલ 1 કર્યું હોય તો તમે જવાબ આપી શકો છો કે પેલા એવા કયા બીજા એક્ઝામ્પલ છે કે જે લોકોએ સેક્રિફાઈસ આપ્યું છે, પુત્ર હોય કે કોઈ હોય જેને સેક્રિફાઈસ આપ્યું છે, જેમ અર્જુન સેક્રિફાઈસ આપે છે કે એમના દાદાને મારે છે, દ્રોણાચાર્યનો એ વધ કરવા માટે તૈયાર થઈ જાય છે. તેવા બીજા કયા પાત્ર છે કે બીજા કયા એવા કેરેક્ટર છે તમે જે જોયા હશે, રામાયણમાં હોઈ શકે, મહાભારતમાં હોઈ શકે, પેલાના યુગોમાં હોઈ શકે, એવા કોઈ તમને ખ્યાલ હોય તો તમે ચેટ બોક્સમાં લખો યા તો તમે અનમ્યુટ કરીને કહી શકો છો. કોઈ એવા એક્ઝામ્પલ તમને યાદ છે કે કોઈ આવા બલિદાન આપ્યા છે? બલિદાન શુક્રાચાર્ય. યસ, હરે કૃષ્ણ માતાજી. હા, બલી મહારાજ કીધું તમે, હરે કૃષ્ણ. હા, મેં કીધું બલિદાન હા, શુક્રાચાર્ય. હરી બોલ. યસ, રામનો વનવાસ, હરી બોલ. યસ, જય શ્રી માતાજી ચેટ બોક્સમાં લખ્યું છે. યસ, પ્રહલાદજી. યસ, પ્રહલાદ મહારાજ. હિરણ્યકશ્યપ. યસ, હિરણ્યકશિપુ, પ્રહલાદ મહારાજ, હરી બોલ. યસ, તો હવે આપણે આગળ જોઈએ. તો કોણે આપ્યા છે? તો પિતા પુત્રમાં કૃષ્ણ માટે બલિદાન કોણ આપ્યું? તો પિતા પુત્રમાં તો પેલા આપણે કીધું પ્રહલાદ અને હિરણ્યકશિપુ. તો હિરણ્યકશિપુ કોણ હતો? તો હિરણ્યકશિપુ તો એક રાક્ષસ કુલમાં હતો અને એને બ્રહ્માથી વરદાન લીધો હતો કે મને કોઈ મારી ના શકે, મારો કોઈ વધ ના કરે. પેલા તો એને વરદાન એટલા 1000-10,000 વર્ષ સુધી કે 30,000 વર્ષ સુધી એટલી તપસ્યા કરી હતી બ્રહ્માની, અને બ્રહ્માને કીધું કે મને તો અમર થવું છે. તો બ્રહ્મા કહે કે એ મૂર્ખ, હું પોતે મારું પોતાનું જીવન હું આટલા વર્ષ માટે જીવવાનો છું, મારી પણ મૃત્યુ નિશ્ચય છે, તો હું તને કેવી રીતે અમર કરી શકું? મારા પાસે એવું વરદાન હું ના આપી શકું. તો એ કે છે એવું વરદાન આપું કે જેનાથી હું ના જમીન ઉપર મરી શકું, ના આકાશ ઉપર મરી શકું, ના હું દિવસમાં મરી શકું, ના રાતના મરી શકું, ના મને કોઈ પ્રાણી મારી શકે, ના કોઈ મને મનુષ્ય મારી શકે, ના કોઈ પક્ષી મારી શકે, ના કોઈ મારા શસ્ત્રથી કોઈ મને મારી શકે, ના બાળી શકે. એટલે એવું એને વરદાન લીધું કે એમાં બધું એને કવર કરી નાખ્યું, એને લાગ્યું એને બધું કવર કરી નાખ્યું કે હવે એની મૃત્યુ નિશ્ચય, એટલે મૃત્યુ થવાની જ નથી, એનો જીવન નિશ્ચિત છે કે એ અમર જ થઈ જશે. એવી રીતે એને બધા પોઈન્ટ્સ રાખ્યા બ્રહ્માજી. તો બ્રહ્માજી એને કીધું થતા હસતું. પણ આજે બ્રહ્માજી પણ કોણ છે? એ પણ એક જીવ છે. એ પણ એમને પણ એક લાઈફ સ્પેન છે, જે આપણે આગળના ચેપ્ટરમાં જોશું કેટલી લાઈફ સ્પેન છે. તો એ કેવી રીતે કોઈને આપી શકે વરદાન કે આ પણ અમર રહેવાનો છે? ભગવાન સિવાય કોઈને આવું વરદાન આપી ના શકે અમર કે ચિરંજીવીનો. તો એવું વરદાન માંગે છે. અને પછી એમનો પુત્ર થાય છે પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ જયારે એમના માતાના ગર્ભમાં હતા તો ત્યારે એમને માતાએ નારદ મુનિથી કથાઓ સાંભળી હતી ભગવાનની. તો પ્રહલાદ મહારાજ તો અંદરથી જયારે એમના માના ગર્ભમાંથી એમને ભગવાનની કથાઓ સાંભળી હતી. તો એમ જેવા જનાઈમાં એમ તો બસ હરિનું જ નામ હતું એમના મોઢા ઉપર. હરિ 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 હરિ, કાંઈ પણ થાય એમનું નામ બસ હરિ, એમના જ લીન હતા. તો જયારે 5 વર્ષના પણ નહોતા ત્યારે હિરણ્યકશિપુ કેટલી એમના ઉપર અત્યાચાર કર્યા હતા. આપણે તો હોલિકાનું એક સાંભળ્યું છે કે એમની જે ફૈબા હતી હોલિકા, એમના ખોળામાં બેસાડીને આખી અગ્નિમાં એને નાખી દીધું હતું. પણ હોલિકા બળી ગઈ પણ પ્રહલાદ મહારાજ ના બળ્યા. એવા તો ઘણા ટોર્ચર આપણે આગળ સ્ટોરીઝમાં આવશે તો આપણે જોશું આગળના ચેપ્ટર્સમાં કેટલા કેવા ટોર્ચર કર્યા છે. તો પ્રહલાદ મહારાજ જે હરિના ભક્ત હતા
એમને બચાવવા માટે ભગવાને પોતે સ્વયં પ્રકટ થયા નરસિંહદેવ કરીને. નરસિંહદેવનો આખો અવતાર લઈને પોતે ભગવાન એમના ભક્તને બચાવવા આવ્યા અને હિરણ્યકશિપુનો વધ કરવા આવ્યા. ત્યારે હિરણ્યકશિપુએ કીધું કે તારા ભગવાન શું અહીંયા છે, આ થાંભલામાં છે? તો એ કે હા, મારા ભગવાન તો બધે છે, આ થાંભલામાં છે. એટલા એ ભક્ત હતા કે એમને તો બધી જગ્યાએ ભગવાન જ લાગતા હતા, ભગવાન જ દેખાતા હતા. તો એને હિરણ્યકશિપુ એકદમ ગુસ્સામાં આવીને, કારણ કે આ તો રાક્ષસનો પુત્ર છે, તો એને તો રાક્ષસી જેવું વર્તન કરવું જોઈએ, પણ આ તો ભગવાનનું નામ લે છે, તો એને આખો એક જે થાંભલો આમ ઠોઈકો. તેમાંથી કોણ નીકળતો? નરસિંહદેવ પ્રકટ થયા. તો કોના માટે પ્રકટ થયા? પ્રહલાદને બચાવવા માટે પ્રકટ થયા અને હિરણ્યકશિપુનો નાશ કરવા માટે પ્રકટ થયા. પછી અહીંયા બીજું છે બહુલાશ્વ અને હરિયાશ્વ. તો હરિયાશ્વ અને બહુલાશ્વ કોણ છે? તો આ છે દક્ષ પ્રજાપતિ જે છે એમના પુત્ર છે. તો હરિયાશ્વ એટલે 1000 પુત્ર. તો દક્ષ પ્રજાપતિના 1000 પુત્ર હતા અને બહુલાશ્વ એટલે બીજા 1000 પુત્ર હતા. તો આ શેના માટે એમના પુત્ર હતા? તો આ સૃષ્ટિના નિર્માણ કરવા માટે આ બધા પુત્રોને જન્મ્યા હતા. તો દક્ષ પ્રજાપતિ કીધું કે હવે ચાલો તમે તમારું કાર્ય કરો. બંધ થઈ જાય. હરે કૃષ્ણ. મારો અવાજ નથી આવતો? હરે કૃષ્ણ. ક્લિયર છે માતાજી? ઓકે. હા, જસ્ટ મ્યુટ કરજો, કોઈ નોન મ્યુટ હતો, સોરી. તો કે 1000 વર્ષ માટે 1000 પુત્રો થયા હતા. તો શેના માટે? કે હવે તમારું મનુષ્યનું જે કાર્ય છે આ સૃષ્ટિનું નિર્માણ કરવા માટે હવે તમે બધું તમારું કાર્ય ચાલુ કરો. પણ એ લોકોએ શું કર્યું? નારદ મુનિ કોણ છે? તો નારદ મુનિ તો એટલા જ્ઞાની છે, એક તો બધાના કહેવાય ને સ્પિરિચ્યુઅલ માસ્ટર્સ, બધાના ગુરુ છે. તો એમની વાર્તાઓ સાંભળીને કીધું કે ના, મનુષ્ય જન્મ કઈ આ બધા ભૌતિક કાર્યો કરવા માટે નથી, મનુષ્ય જીવન આપ્યું જ છે ભગવાનની ભક્તિ કરવા માટે. તો એ લોકો બધાએ ના પાડી દીધી કે દક્ષ પ્રજાપતિને એમના પોતાના પિતાને ના પાડી કે ના, અમે તમારું કામ નથી કરવાના, અમે તો ભક્તિ કરવાના છે, અમે તો ભગવાનનું નામ લેવાના છે. તો આ ભક્તિ, આ કૃષ્ણ માટે બલિદાન આપ્યું એ લોકોએ. પછી છે 4 કુમારો. 4 કુમારો કોણ હતા? તો 4 કુમારો બ્રહ્માજીના જ પુત્ર હતા. તો બ્રહ્માજી પણ 4 કુમારોને કેના માટે જન્મ આપ્યો? કે હવે જાઓ તમે સૃષ્ટિનું નિર્માણ કરો, આ તમારું આદેશ આપું છું. પણ 4 કુમારો પણ નારદ મુનિનું સાંભળીને ના પાડી દે છે કે ના, અમે કઈ એના માટે નથી, આ મનુષ્ય જીવન એના માટે નથી આપ્યું, મનુષ્ય જીવન ભગવાનની ભક્તિ કરવા માટે આપ્યું છે. તો 4 કુમારો પણ ના પાડે છે અને બલિદાન આપે છે કૃષ્ણ માટે. તો આ છે પિતા પુત્રનું બલિદાન કૃષ્ણ માટે. અહીંયા જો સરસ ફોટો દેખાય છે, આ 4 કુમારાનો ફોટો છે. પછી મોટા ભાઈ. તો મોટા ભાઈ અને નાના ભાઈ તો છે રાવણ અને વિભીષણ. તો રાવણ અને વિભીષણ, રામ તો કીધું તું કે અગર રાવણ એકવાર પણ મારા શરણે આવે તો હું એને ક્ષમા કરી દઈશ. પણ રાવણ ના આવ્યા, પણ વિભીષણ એમનો મોટો ભાઈ એ શરણે આવે છે ભગવાનના. સોરી, નાનો ભાઈ વિભીષણ એ શરણે આવે છે ભગવાનના. તો એને બલિદાન આપ્યું, એના ભાઈનું ત્યાગ કરીને એ ભગવાનના શરણે જાય છે. પછી પૂજારી અને યજમાન. તો પૂજારી, જેમ હમણાં માતાજીએ કીધું કે બલિ મહારાજ. તો બલિ મહારાજ કોણ હતા? તો બલિ મહારાજ એ તો ઇન્દ્રનું સિંહાસન લઈ લીધું હતું. અને પછી ઇન્દ્રના માતા એ ગયા હતા ભગવાનની પ્રાર્થના કરવા માટે કે મારા પુત્રનું સિંહાસન પાછું કરાવી આપો. તો પોતે ભગવાન વામનદેવનો અવતાર લઈને, વામનદેવ એટલે એકદમ નાના હતા, એકદમ કે ને ડ્વાર્ફ, અહીંયા ફોટો આવશે, એનું અવતાર લઈને એ ગયા બલિ મહારાજ પાસે. તો ત્યારે શું કહે છે? ત્યારે બલિ મહારાજના ગુરુ કોણ હોય છે? શુક્રાચાર્ય. તો શુક્રાચાર્ય ચેતાવે છે બલિ મહારાજને કે તમે તમારી, આ તો સ્વયં નારાયણ છે અને વામનદેવ જાય છે કે મને 3 પગલા જેટલી જમીન જોઈએ છે. તો ત્યારે શુક્રાચાર્ય કહે છે કે તું મૂર્ખ અને આમના વાતમાં નહીં જાતો, આ તો સ્વયં નારાયણ છે, આ તારો 3 પગલા કહીને તારું બધું હડપી લેશે, તને ખબર નહીં પડે. તો બલિ મહારાજ શું કહે છે? હું કોણ છું? હું તો પ્રહલાદ મહારાજ, મારા દાદા છે, હું એમનો પૌત્ર છું. એટલે પ્રહલાદ મહારાજના પૌત્ર હતા બલિ મહારાજ, કે હું એમનો પૌત્ર છું. તો આ મારા દાદા એટલા મોટા ભક્ત છે હરિના, તો હું આ ભગવાન સ્વયં નારાયણ અગર કાંઈ પણ માંગશે તો હું તો આપી દઈશ, હું તો એમના માટે જ આ જીવન છે મારું. તો એવી રીતે બલિ મહારાજ કહે છે જે વામનદેવને કે તમે જે માંગો હું તમને આપીશ. તો એ કહે છે મને બસ 3 પગલા જમીન જોઈએ છે. અને ત્યારે શું કરે? અને શુક્રાચાર્ય ના પણ પાડે છે, જે ગુરુની અવહેલના કરે છે બલિ મહારાજ, ગુરુનું સાંભળતા નથી અને વામનદેવને આશ્વાસન આપે છે કે તમને જે જોઈએ છે હું આપી દઈશ. તો એ 3 પગલા, 1 પગલો રાખે છે તો આખી એમનું ધરતી આખી કવર થઈ જાય છે. બીજો પગલો રાખે છે તો 3 લોક
કવર થઈ જાય છે. પછી કે છે હવે ત્રીજો પગ હું ક્યાં રાખું, આખી સૃષ્ટિ આખું બ્રહ્માંડ મેં લઈ લીધું, હવે ત્રીજો પગલો રાખવાની જગા નથી, કારણ કે એ મોટા થઈ જાય છે એકદમ, કારણ કે તો પોતે સ્વયં ભગવાન છે, વિષ્ણુ છે. તો એ કહે છે કે હવે તમે મારા મસ્તક ઉપર પગ રાખો, કારણ કે હવે મારી પાસે કઈ દેવાનું છે નહીં. તે આખું આત્મનિવેદન આપી દે છે અને એ આખું એમનું લઈ લે છે. ત્યારે એ સમજી જાય છે, તો આખું એ શરણાગત થઈ જાય છે ભગવાનને, બલી મહારાજ. પછી છે પતિ પત્ની. તો આ પતિ પત્નીની બીજી સ્ટોરી શું છે, તો વૃંદાવનમાં એકવાર બલરામ ને શ્રી કૃષ્ણ એમના બધા ગોપાઓ સાથે ગાયો ચરાવવા જાય છે. તો ત્યારે એ લોકો એકદમ દૂર વયા જાય છે, ને ત્યારે એ લોકોને ભૂખ લાગે છે, એમની પાસે કઈ હોતું નથી ખાવા માટે. તો ત્યારે એ લોકો એક વનમાં જોઈ છે કે ક્યાંક એક નાની ઝોપડીઓ છે, ત્યાં યજ્ઞ થાય છે, ત્યાં બધા બારે બ્રાહ્મણ બેસીને યજ્ઞ કરે છે. તો આ લોકો કૃષ્ણ બલરામ કહે છે એમના મિત્રોને કે જાઓ તમે, ત્યાં છે ને સારું સારું ભોગ મળતું હશે, કારણ કે યજ્ઞ થાય છે, બ્રાહ્મણ લોકો યજ્ઞ કરે તો ભોગ સરસ બન્યું હશે, તમે એ લઈ આવો મારી માટે. તો આ લોકો તો જાય છે મિત્ર લોકો. તો બ્રાહ્મણ લોકો શું કરે છે કે ના ના, અમે કઈ રીતે ભોગ ના આપ્યા, તો વિષ્ણુ ભગવાનનું ભોગ છે, એમનો પ્રસાદ એમના માટે છે, અમારું યજ્ઞનું છે. તો એ લોકો ના પાડે છે. પણ ત્યાં એમની બ્રાહ્મણોની પત્નીઓ એ લોકો સમજી જાય છે કે એ લોકો એમનો પતિઓનું કઈ સાંભળતા નથી, એમનું વિરોધ કરીને જે પણ ભોગ બનાવે છે એ બધું કૃષ્ણ બલરામને આપે છે, કારણ કે એ લોકો સમજી જાય છે કે આ તો સ્વયં નારાયણ છે. અને કહે છે કે તમે જે આ યજ્ઞ કરો છો, જે વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કરો છો, એ આ ઘરના ભારે ઉભા છે અને તમે એને ના પાડો છો. તો એ લોકો બધું એમના પતિઓને તિરસ્કાર કરીને બધું આપી દે છે ભોગ શ્રી કૃષ્ણ બલરામને. અને પછી એ લોકો એકદમ સંતુષ્ટ થાય છે અને કૃષ્ણ ભગવાન કહે છે હવે તમે જાઓ, તમારા પતિ પાસે પાછા વયા જાઓ. તો એ લોકો છે ના, અમે તો એ લોકોની અવેલના કરી, હવે એ લોકો અમને સ્વીકારશે નહીં, કારણ કે અમે એ લોકોની વાત ના માનીને અમે તમને આવી રીતે ભોગ આપ્યો છે. તો કે ના ના, તમે જાઓ ને પછી જુઓ શું થાય છે. તે લોકો પાછા જાય છે. તો ત્યારે જોઈએ છે કે બધા બ્રાહ્મણો હાથ જોડીને ઉભા હોય છે એની પત્નીઓના સામે, કે અમે આટલું બધું શાસ્ત્રોનું જ્ઞાન વિધિ બધું કરીને અમને સમજાણું નહીં કે આ વિષ્ણુ ભગવાન પોતે છે ને તમે સમજી ગયા. એટલે આ કોણ છે, આ બધું પ્રેમ જે છે ભગવાન માટે. તો એમાં એ લોકો પણ બલિદાન આપે છે. અને પછી કુટુંબી માણસો. તો કુટુંબી માણસોમાં કોણ છે, તો ભરત મહારાજ. આજે ભરત મહારાજ કોણ હતા, આખા ભારતના જે રાજા હતા એ ભરત મહારાજ. આખું ભારત એટલે ખાલી ઇન્ડિયા નહીં, આખું આપણું સૃષ્ટિ, એને ત્યારે ભરતવંશ કહેતા હતા. સોરી. તો આખી સૃષ્ટિને ભારતવંશ કહેવાતો હતો, આખા જમ્બુ દ્વીપને ભારતવંશ કહેવાતું હતું. તો એમના રાજા હતા ભરત મહારાજ. અને ભરત મહારાજ એટલા મોટા રાજા, બધું ત્યાગ કરીને એમના મોટા પુત્રને બધું સોંપીને એ વનવાસમાં વયા ગયા હતા ભગવાનની ભક્તિ કરવા માટે. પછી છે બીજા ભરત મહારાજ કોણ છે, તો એ પણ રામના જે ભાઈ છે ભરત મહારાજ, એ પણ એવી રીતે જ સંન્યાસીની જેમ જ રહેતા હતા, તપસ્વીની જેમ જ રહેતા હતા, કારણ કે એમના ભાઈ વનવાસમાં છે, એમને તો વનવાસ નહોતું મળ્યું, તો એ સિંહાસનમાં બેસતા નહોતા, એ પણ કુશાગ્રાસમાં રાખીને એમાં જ સૂતા હતા. લક્ષ્મણજીને પણ વનવાસ નહોતું બન્યું, પણ તો પણ એમના ભાઈ માટે એ વનવાસમાં ગયા અને 1 મિનિટ પણ નહોતા સૂતા. એ 14 વર્ષ સુધી સૂતા નહોતા. તો આ બધા કુટુંબી લોકોએ પણ ભગવાનના માટે બલિદાન આપ્યું છે. પછી આ રઘુનાથદાસ ગોસ્વામી. આ બધા ગોસ્વામી કોણ હતા, આપણા જે 6 ગોસ્વામી છે, સનાતન ગોસ્વામી, રઘુનાથ ગોસ્વામી, આ બધા મોટા મોટા રાજાઓ ને એવા બધા ધની ઘરમાંથી આવ્યા છે, બધા વેલ્ધી હતા, બધા રીચ હતા. એ લોકો બધું ત્યાગ કરીને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, સ્વયં ચૈતન્ય મહાપ્રભુ કોણ છે, બેંગોલમાં નવદ્વીપમાં એ પ્રકટ થયા હતા. અને કોણ છે, એ સ્વયં ભગવાન કૃષ્ણ છે, એમ અવતારી છે, અને એ રાધા રાણીનું મૂળ લઈને એમનો જન્મ થયો છે. અને એ સૌથી એકદમ શ્રેષ્ઠ ભક્ત કહેવાય ને ભગવાનના, પણ એકચ્યુઅલી પોતે શ્રી કૃષ્ણ ભગવાન જ છે, પણ એ રાધા રાણીનું ભક્તિનો ભાવ લઈને આવ્યા હતા. તો એટલે સૌથી શ્રેષ્ઠ ભક્ત કહેવાય છે. અને એમને આ હરિનામ જે આપણે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એને આપણને મહામંત્ર આપ્યો છે કલયુગ માટે, કે કલયુગનો લોકોનો જે ઉદ્ધાર થાય એ આ મંત્રથી થશે. જે મોક્ષ મળશે લોકોને કલયુગમાં, એ આ મંત્રના થકે જ મળશે, નહીં તો નહીં મળે. તો એ નામનો પ્રચાર કરવા માટે આ 6 ગોસ્વામીને એમની ગાઈડન્સમાં જે વૃંદાવન, ત્યારે વૃંદાવન કાંઈ જ નહોતું, આખું જંગલ થઈ ગયું હતું. આપના ગોવર્ધન પર્વત ક્યાં છે હતું, રાધાકુંડ ક્યાં હતું, કોઈને કાંઈ ખબર જ નહોતું, બધું કવર્ડ હતું. તો 6 ગોસ્વામી, આ જે 6 ગોસ્વામી છે, જે આટલા બધા સારા ઘરથી આવેલા હતા, આ બધા ગોસ્વામીઓએ બધું આ શાસ્ત્ર વાંચીને બધું પાછું ઊભું કર્યું હતું. તો તમે જયારે વૃંદાવન જાઓ છો, તો ત્યારે ઇસ્કોન ડિવોટી સાથે તમે જયારે જાઓ, તો ત્યારે તમને બધા 6 ગોસ્વામી
સ્વામીના જે મંદિરો છે જ્યાંથી એમને આ બધી મૂર્તિઓ જ્યાંથી મેળવી છે અને કેવી રીતે બધી સ્ટોરીઝ તમે સાંભળશો તો તમને ત્યારે ખ્યાલ આવશે. તો જયારે ભગવદ્ ગીતા આપણે વાંચીએ છીએ ને પછી આપણે ધામમાં જાય છે તો એ આખો અલગ જ આપણને એક્સપિરિયન્સ થાય છે ધામમાં જવાનો. નહીં તો આપણે ધામમાં શું જાય છે, હા બસ આપણા પાપ ધોવાઈ જાય આપણે એટલે આપણે ધામમાં ફરી આવે, પણ ધામમાં આપણે ખાલી ફરવાના જવાનું હોય. આ બધું અન્ડરસ્ટેન્ડિંગ થી આપણે જયારે જાય છે, જયારે આપણે આ બધા જ્ઞાન લઈને આપણે જાય છે તો એ અલગ જ આપણને ભક્તિનો ભાવ આવે છે ને ત્યારે આપણને અલગ જ અનુભૂતિ થાય છે બધી ચીજોનો ને બધી જગ્યાઓનો. અને પછી આ છે પ્રભુપાદ. તો પ્રભુપાદે તો 17 વર્ષે 70 યર્સના એજમાં કોણા માટે બધું ત્યાગ કરીને યુએસ ગયા હતા. કેના માટે, શેના માટે? એમનો શું પોતાનો ફાયદો હતો? એમનો કાંઈ પોતાનો ફાયદો નહોતો. એમને કાંઈ પૈસા કમાવા નહોતા જતા 70 યર્સના એજમાં. 70 યર્સના એજમાં એક સ્ટીમ શિપમાં જઈને, કાર્ગો શિપમાં જઈને 40 રૂપિયા ખાલી હાથમાં લઈને અને ખાલી બુક્સ લઈને, એમની બધી બુક્સ લઈને કોણા માટે ગયા હતા? તો અમેરિકા ગયા હતા. કોણા માટે? ત્યાં તો કોઈને હિન્દુ શું છે, સનાતન ધર્મ શું છે, કૃષ્ણ કોણ છે, કલ્ચર શું છે, આપણું વૈદિક કલ્ચર છે, વેદા શું છે, કાંઈ ખબર નહોતી. એવા લોકોને વૈષ્ણવ બનાવી નાખ્યા. આજે તમે જોશો વર્લ્ડમાં એવો એક કન્ટ્રી નથી જ્યાં 4:30 વાગે મંગલ આરતી નથી થતી. હરેક કન્ટ્રીમાં એક ઇસ્કોન ટેમ્પલ છે, હરેક કન્ટ્રીમાં 4:30 વાગે મંગલ આરતી થાય છે, શ્રી કૃષ્ણ ભગવાનના નામનો જાપ થાય છે, ભોગ ચડે છે એમને. તો એવું આખું કલ્ચર પ્રભુપાદે કોના માટે ઊભું કર્યું? આપણા જેવા બદજીવ જે છે, જે આપણે બધા ફોલન છે આખા મટીરિયલ વર્લ્ડમાં, એ લોકોનો ઉદ્ધાર કરવા માટે. પ્રભુપાદ ફક્ત ખાલી 2 કલાક સૂતા હતા. રાતના 10 થી 12 વાગ્યા સુધી સૂતા હતા અને પછી ઉઠીને 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી સવારના ખાલી બુકો લખતા હતા, ભગવદ્ ગીતા અને ભાગવતમ એનું ટ્રાન્સલેશન કરતા હતા. કોની માટે? તાકી આપણા જેવા લોકો આજે વાંચે અને આપણું ઉદ્ધાર થાય. આપણા ઉદ્ધાર માટે એટલું મોટું બલિદાન. તમે આજે શ્રીલા પ્રભુપાદ લીલામૃત અગર વાંચશો તો ત્યારે તમે એમની આખી જે સ્ટ્રગલ છે લાઈફની, એમના પાસે પૈસા નહોતા. પૈસા વગર એમને કેવી રીતે બુક્સ પ્રિન્ટ કરી છે તમે સ્ટોરી વાંચો તો આપણા રૂવાટી ઊભા થઈ જાય કે આપણી પાસે હજી આટલો પૈસો છે તો પણ આપણે કાંઈ નથી કરી શકતા આપણા ધર્મ માટે. પણ એમની પાસે કાંઈ જ નહોતું અને ખાલી કૃષ્ણનો પ્રેમમાં ને કૃષ્ણ માટે જે એમને બલિદાન આપ્યું છે અને કૃષ્ણ એવા ભક્તોની જે મદદ કરે છે, એ તમે આખી સ્ટોરી વાંચો તો તમને ખ્યાલ આવશે. એવી રીતે ઘણી બધી એવી પ્રભુપાદની સ્ટોરીઝ છે લાઈફની. તો પ્રભુપાદે કોના માટે કર્યું? આપણા માટે. તો આજે આપણે પણ એમને ભોગ આપીએ છીએ. એમનું જ આપણે આદેશનું આજે પાલન કરીએ છીએ, સાંભળીને પણ અને બોલીને પણ, ભગવદ્ ગીતાની કથા કરીને પણ. યસ. તો હવે આ પાછું આપણે સમરી જોઈએ. તો ચેપ્ટર 2 ની શું સમરી હતી? તો અનિર્ણયતા. તો એ કયા શ્લોકામાં છે? શ્લોકા નંબર 1 થી 10 માં અનિર્ણયતાનું આપણને એનો આન્સર મળશે. પછી 11 થી 30 ના શ્લોકામાં આપણે શું છે? આપણે આત્મા છે એનું આખું વિશેષણ આવશે. પછી 31 થી 37 શ્લોકામાં આવે છે કે આપણે નિયત કર્મો કરવા જોઈએ, કેવા કર્મો કરવા જોઈએ, એ બધું આવશે. આ કર્મો પણ 3rd ચેપ્ટરમાં પણ કવર થશે, 5મા ચેપ્ટરમાં પણ કવર થશે. અને નિષ્કામ કર્મ યોગા આ પણ 38 to 53 શ્લોકામાં કવર થશે. અને ક્વોલિટી એટલે મુક્ત આત્મા, તો ક્વોલિટી ફોર લિબરેટેડ સોલ, તો 54 થી 72 શ્લોકામાં કે મુક્ત આત્મા કેવી હોય છે. તો અહીંયા આપણે પ્રહલાદ મહારાજની દેખાય છે કે પ્રહલાદ મહારાજ તો એ તો નાનેથી એમના માતાના ગર્ભથી એ તો એકદમ મુક્ત હતા, કારણ કે એ ભગવાનનું જ નામ લઈ રહ્યા હતા. ચેટ બોક્સમાં કઈક આન્સર છે. યસ, હરે કૃષ્ણ. પરશુરામ, હરિ બોલ માતાજી, થેન્ક યુ. હવે આપણે શરૂ કરીએ 7મા શ્લોકથી. તો આપણે જોયું કે ફર્સ્ટ થી 6 શ્લોકામાં અનિર્ણયતાનું બધું આપે છે કે બધી દલીલો મૂકી છે અર્જુન કે હવે મારે આ છે, મારું આ બધું થઈ ગયું છે, હવે મારાથી કઈ સમજાતું નથી, મારી સૂઝબૂઝ હું ખોઈ બેઠું છું, તો હવે હું શું કરું? તો એ બધી દલીલો મૂકે છે કે એના શું કારણ હતા બધા ના લડવાના. હવે 7મા શ્લોકાથી ભગવાન શું કહે છે? તો આ સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે, કારણ કે જ્યારે પણ આપણને લાઈફમાં કન્ફ્યુઝન આવે છે કે આપણે કઈ ડિસાઈડ નથી કરી શકતા, કે આપણે કંઈક એવી ચેલેન્જ આવી જાય છે કે હવે આપણને સમજાતું કે સૂઝબૂઝ ખોઈ બેસે કે આપણે હવે શું કરવું જોઈએ, જો ત્યારે તમે આ શ્લોકા વાંચશો અને આ શ્લોકા તમે કંઠસ્થ કરી નાખો, કારણ કે આ જીવનનો એટલો ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે કે તમે ગમે તેવી તમારી તકલીફ હોય ને તમે આ શ્લોકા બોલશો ને તો તમને સામેથી રસ્તો મળશે. અને તમારી સરેન્ડરથી, એ લવથી, એ ડિવોશનથી, એ જે પ્રેમથી અને એકદમ શ્રદ્ધાથી તમે અગર બોલશો તો તમને આપોઆપ રસ્તો તમને દેખાશે. અને આનો ભાવાર્થ તમે વાંચજો.
તો આમાં શું લખેલું છે? કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યસ્યા નિશ્ચિતમ બ્રૂહિતં શિષ્યસ્તે હંસા પ્રપન્નમ. કૃષ્ણ કોને અનુવાદ? યસ, હરે કૃષ્ણ. કોઈને અનુવાદ વાંચવો છે? હેન્ડ રેઝ કરજો યા તો અનમ્યુટ કરજો પ્લીઝ. યસ જ્યોતિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બંધ થઈ જાય. હા બોલો બોલો. બાબા. હરે કૃષ્ણ માતાજી. લેવા જવાના. Yes, પ્રીતિ માતાજી. હવે હું મારી ફરજ વિશે અને નબળાઈને કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી આ સ્થિતિ હું તમને કહી રહ્યો છું કે મને સ્પષ્ટપણે જણાવો. માતાજી તમારો અવાજ મ્યુટ થઈ ગયો, સોરી. પ્રીતિ માતાજી પાછું તમને ફોન કરી દેવાનું. હવે હું મારી ફરજ વિશે મૂંઝવણ બંધ અનુભવું થઈ છું ગયું. અને નબળાઈને કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી બેઠો છું. આ સ્થિતિમાં હું તમને કહી રહ્યો છું કે મને સ્પષ્ટપણે જણાવો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. હવે હું તમારો શિષ્ય છું અને એક આત્મા તમને સમર્પિત થયો છે. કૃપા કરીને મને સૂચના આપો. જય મા. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો હવે અહીંયા શું કહે છે? પ્રપન્નમ. પ્રપન્નમ એટલે શું છે કે હવે શિષ્યસ્તેહમ શાદી મામ ત્વામ પ્રપન્નમ. તો હવે શિષ્યસ્તે, તો હવે અહીંયા અર્જુન પેલા તો એમનો મિત્ર હતો, પરમ મિત્ર હતો કૃષ્ણ ભગવાનનો, પણ અહીંયા હવે એ શિષ્ય બની ગયો છે એમનો, કે હવે એ કહે છે કે હવે હું મારી આ બધી મૂંઝવણથી અને મારી આ બધી વીકનેસ થી જે હતી મારા હૃદયની આ બધી એનાથી હું હવે તમને સરેન્ડર કરું છું. હવે હું તમારા પ્રપન્નમ એકદમ શરણે આવું છું અને હવે તમે મને એકદમ શ્રેય. શ્રેય એટલે શું કે મને એકદમ મારા માટે જે શ્રેષ્ઠ છે, જે મારા માટે મોસ્ટ બેનિફિશિયલ છે, જે લાંબે ગાળે સુધી મને ફાયદામાં રહેશે, હવે તમે મને એનું કહો અને નિશ્ચિત પ્રમાણે કહો, એકદમ કન્ફર્મ થઈને મને કહો કે હવે મારે શું કરવું જોઈએ. હવે હું તમારો શિષ્ય બની ગયો છું. હવે એકદમ સરેન્ડર કરી નાખે છે, એકદમ શરણાગત આવે છે ભગવાનના, કે હવે હું તમને શરણે આવું છું, કે હવે તમે મને સંભાળો અને હવે મને તમે રસ્તો દેખાડો, હવે તમે મને ગાઈડન્સ આપો. તો આ શું છે? આ તમે બધે સાંભળશો. શ્રેય. શ્રેય એટલે એકદમ સૌથી મોસ્ટ ફાયદામંદ અને એકદમ લાંબે ગાળે ફાયદામાં રહેશે. એક છે શ્રેય અને એક છે પ્રેય. પ્રેય છે શોર્ટ ટર્મ બેનિફિટ. એ તો એને ખબર છે કે હું આ યુદ્ધ જીતી જઈશ, પણ હવે લોંગ ટર્મ શું છે, લોંગ ટર્મ માટે શું ફાયદો થવાનો છે એ હવે એને જાણવું છે. અને પ્રપન્નમ એટલે એકદમ શરણે આવી જાય છે. જયારે એ શરણે આવે છે ત્યાર પછી ભગવાન બોલવાનું ચાલુ કરે છે. ત્યાર સુધી ભગવાન બોલતા નથી, કારણ કે જે ભગવાનના શરણે આવશે ભગવાન એને જ રસ્તો દેખાડશે. આ એક આમાં લેસન છે. તો હવે અહીંયા જો આ પિક્ચર દેખાડે છે કેવી રીતે આવે તેમ હાથ જોડીને નીચે બેસીને એકદમ શરણે આવે છે. એ તો એમનો બેસ્ટ ફ્રેન્ડ છે. આજે આપણે કઈક વાતો કરતા આપણે બેસ્ટ ફ્રેન્ડ હમણાં શરણે નથી આવતા, પણ અહીંયા એ ભગવાનના શરણે આવે છે. અહીંયા એને કઈ ઈગો નથી રાખતો કે આ તો મારો ફ્રેન્ડ છે, આ તો મારો ભાઈ છે, કઝિન છે, પણ અહીંયા એ પોતે એકદમ નમી જાય છે. તો હવે અહીંયા હવે એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણે થઈ શકીએ છીએ. તો તમે અહીંયા ચેટ બોક્સમાં લખી શકો છો કે આપણે ભગવાનને શરણે કેવી રીતે આવી શકીએ છીએ. કાં તો તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. યસ, કે આપણે ભગવાનને શરણે કેવી રીતે આવે? એમની ભક્તિ કરીને. હરી બોલ માતાજી. યસ, એમની ભક્તિ કરીને. ભક્તિ કરીને, હરી બોલ. તો આપણે એમને યાદ કરીને, આપણે એમનું નામ લઈને, આપણે જે ચેન્ટિંગ કરીએ છીએ, જે આપણે એમની માળા કરીએ, એમને પૂજા કરીએ, તો આપણે એવી રીતે એમને શરણે આવે છે. આપણે આગળ ડિટેલમાં જોશું, હજી આગળના ચેપ્ટર્સમાં બધું ડિટેલમાં સમજાવશું આપણે.
તો હવે અહીંયા છે કે કૃષ્ણ એક શ્રેષ્ઠ શિક્ષક છે. તો એ કેમ એકદમ શ્રેષ્ઠ શિક્ષક છે? તો એમની શું ક્વોલિટીઝ છે? એક શ્રેષ્ઠ શિક્ષકની શું ક્વોલિટીઝ છે? એક ગ્રેટ ટીચરની શું ક્વોલિટીઓ છે? તો ભગવાન ફર્સ્ટ ચેપ્ટરમાં મૌન રહે છે. એ કાંઈ વચ્ચે બોલતા નથી, કાંઈ ટોક ટોક કરતા નથી. એ ખાલી એકદમ શાંતિથી સાંભળી રહ્યા છે કે અર્જુનની શું મૂંઝવણ છે. પણ આજે અર્જુનને મૂંઝવણમાં નાખવા વાળા કોણ છે? એ ભગવાન સ્વયં છે. એમની યોગમાં, જેમ મેં ગઈકાલે કીધું, એમના યોગ માયામાં નાખી દે છે એમના શિષ્ય, એમના અર્જુનને. કેમ? તાકી એને મૂંઝવણ થાય અને પછી એવા પ્રશ્નો પૂછે અને એ પ્રશ્નોથી ભગવાન લીલા કરે અને એ ભગવદ્ ગીતા બોલી શકે. અને ભગવદ્ ગીતા કેમ બોલી શકે? કોના માટે? અર્જુન માટે. અર્જુનને તો બધી ખબર છે એકચ્યુઅલી. તમે જોશો આગળના ચેપ્ટરમાં, 11મા ચેપ્ટરમાં પોતે અર્જુન કહે છે કે તમે જ ભગવાન છો, તમે જ સુપ્રીમ છો, તમે જ પરમ પુરુષ છો. એ તો બધું અર્જુનને ખબર છે. પણ અહીંયા ધરાળથી ભગવાન એને વિષાદમાં નાખે છે. કોના માટે? તાકી એ ક્વેશ્ચન્સ પૂછે અને એમનો જવાબ ભગવદ્ ગીતા તરીકે ભગવાન બોલી શકે. શેના માટે? એ આપણા ને આપણા માટે, મારા માટે ને તમારા માટે, કે આપણને આપણા જે લાઈફના ક્વેશ્ચન્સ આવી જાય છે કે આપણે શું કરવું જોઈએ, કેવી રીતે જીવવું જોઈએ, આપણું જીવન કેવી રીતે સફળ થાય, એ બધા આપણા આન્સર્સ આમાં ભગવદ્ ગીતામાં આપેલા છે. એટલે ભગવદ્ ગીતાને આપણે લાઈફ મેન્યુઅલ કહે છે. જેમ આપણે કોઈ પણ આપણે આજે નવી ગેજેટ લે, કાંઈ નવો ફોન લે, કે નવું ટીવી લે, કે નવું કમ્પ્યુટર લે, લેપટોપ લે, તો એક મેન્યુઅલ આવે સાથે કે કેવી રીતે ચલાવવાનું છે. તો એવી રીતે આપણે લાઈફની મેન્યુઅલ પણ છે કે કેવી રીતે આપણે લાઈફ જીવવાની છે. તો લાઈફની મેન્યુઅલ કઈ છે? એ આપણી ભગવદ્ ગીતા છે. અને ભગવદ્ ગીતા આપણે બસ આપણે મોટા થઈ ગયા, હવે આપણું બધું સંસાર જીવન બધું જીવી લીધું, હવે આપણે ભગવદ્ ગીતા ખોલે તો ફાયદો છે. તો એ તમે ફાયદો થશે જે પણ છે. પણ તમે નાનેથી અગર તમે ચાલુ કરો, તમારા બાળકોને તમે શીખડાવો, એમને ખબર પડે કે કેવી રીતે આપણે જીવન જીવવાનું છે, તો એ મતલબનું છે કે આપણે નાનેથી આપણી લાઈફ મેન્યુઅલ જોવાની છે કે આપણે લાઈફ કેવી રીતે જીવવાની છે. તો આપણી લાઈફ સક્સેસફુલ થશે. યસ, આપણો ઘણો ટાઈમ વયો ગયો, મારો ઘણો ટાઈમ વયો ગયો, મારા પણ કેટલા વર્ષો વયા ગયા, મેં કોઈ દિવસ ભગવદ્ ગીતા નહોતી ખોલી. પણ જ્યારે પણ, અને ભગવાન પણ એવા જ સમય આવે છે જ્યારે એમને ખબર છે કે હવે આ મારા ભક્તને હવે જોઈએ છે કે હવે એ મારું આ ધ્યાન કરશે, તો ત્યારે પણ ભગવાન ત્યારે આવે છે. તો ભગવદ્ ગીતા પણ પ્રભુપાદ કે ને, ઇટ્સ અ ટાઈમ બોમ્બ. ભગવદ્ ગીતા ઇઝ અ ટાઈમ બોમ્બ. તમે ભલે કોઈને પણ ભગવદ્ ગીતા આપો, તમને લાગે કે વાંચે નહીં વાંચે તો ના આપો, એવું નથી. તમે દાન કરો ભગવદ્ ગીતા, તમે વેચો ભગવદ્ ગીતા. કારણ કે ભગવદ્ ગીતા કોના પણ ઘરે ક્યારે પણ હશે, ક્યારેક ને ક્યારેક એ ખુલશે જ. કારણ કે પોતે સ્વયં કૃષ્ણ ભગવાન જ છે. એમનું લવ લેટર છે આપણને. તો એ આપણે વાંચવું જોઈએ. તો અહીંયા મૌન રહીને ભગવાન કાંઈ બોલતા નથી પેલા અધ્યાયમાં. કારણ કે બેસ્ટ ટીચરની ક્વોલિટી છે કે કાંઈ પેલા બોલી નહીં, પેલા જે સ્ટુડન્ટ છે એની બધી કમ્પ્લેન, એની જે પણ છે દુવિધા છે, બધું સાંભળે. પછી ક્યારે જ્ઞાન આપે છે? જ્યારે એ એમના શરણે આવે છે. અર્જુન જ્યારે શરણે આવે છે ત્યારે ભગવાન જ્ઞાન દેવાનું શરૂ કરે છે. અને એમને કાંઈ ગુસ્સો નથી આવતો કે અર્જુન કેમ આવી બધી વાતો કરે છે, આ શું ઘેલો થઈ ગયો છે, આટલો મોટો ધનુધારી છે, આટલો મોટો ક્ષત્રિય છે, એની પત્નીનું આવું ચીરહરણ થઈ ગયું, તો એના માટે એને યુદ્ધ કરવો જોઈએ, એનો ધર્મનું યુદ્ધ કરવો જોઈએ, એના ભાઈ માટે યુદ્ધ કરવું જોઈએ, અને આવી બધી ફાલતુની વાતો કરે છે. એમ સમજીને કાંઈ ભગવાન ગુસ્સા નથી થતા. એકદમ શાંત સ્વભાવે શાંત સ્વભાવે સાંભળે છે. અને બધા જવાબો ટૂંકમાં આપી દે છે. બધા જ એના પ્રશ્ન હતા, 5 પ્રશ્ન આ ચેપ્ટરમાં બધા ટૂંકમાં જવાબ આપે છે. પાછા એ જવાબ આપશે બધા અલગ ચેપ્ટર્સમાં, પણ આમાં ટૂંકમાં બધાના એમને શોર્ટમાં આન્સર આપે છે. પછી અર્જુનને મોટિવેટ કરે છે, એમને પ્રોત્સાહન આપે છે કે તારે લડવું જોઈએ. તારે કેમ લડવું? આજે આપણે કે આ તો બાજવાની વાત કરે છે, આ તો યુદ્ધ કરવાની વાત કરે છે, આવા થોડી ભગવાન હોય. ભગવાન થોડી કોઈને કે જા તું આવીને મારી નાખ, આને થોડી ભગવાન કહેવાય. આ તો આપણે જે ના વાંચતો હોય, જેને કઈ વેદાસ ખબર છે કે કોઈ કઈ શાસ્ત્ર ખબર છે, એ લોકો તો કૃષ્ણને એમ જ કે કૃષ્ણ તો કાંડી કરીને આવી રીતે લડાવ્યું ને બચાવ્યું, આવું થોડી હોય, આવા થોડી ભગવાન હોય. પણ કેમ લડાવે છે એ આપણે આગળ જોશું. એ એન્કરેજ કરે છે કે તું ઉભો થાને, તારું કાર્ય કર, તારું કર્તવ્ય કર, તારું તું ક્ષત્રિય ધર્મ છે, તારું ક્ષત્રિય ધર્મ નિભાવ. અને અર્જુનને પછી વિકલ્પ આપે છે. એમને ફોર્સ નથી કરતા કે તારે લડવું જ પડશે, તારે મારી વાત માનવી જ પડશે. ટીચર કોઈ દિવસ કહેતા ને કે તારે મારી વાત માનવી જ પડશે. સારા ગુરુ શું હોય કે હું તને બધું જ્ઞાન આપી દઉં છું, હવે તારી ઈચ્છાથી તને કરવું, તને જે સૂટ થાય તું કર, તને કોઈ ફોર્સ નથી, તને કોઈ અનુશાસન નથી, તને તારે અનુકૂળતા પ્રમાણે તારે જે કરવું એ કર. એક ફ્રીડમ આપે છે. તો આજે ભગવાને પણ આપણને એક ફ્રીડમ આપી છે, ફ્રી વિલ આપી છે. તારે ગીતા વાંચીને તારે ટ્રાન્સફોર્મ થવું હોય તો થા, તારે ટ્રાન્સફોર્મ ના થવું હોય તો તારી ઈચ્છા. પણ એ તારી ઈચ્છામાં અગર આપણે એ ઇન્ડિપેન્ડન્સનો ગેરફાયદો ઉપાડે છે તો એ આપણને જ નુકસાન છે, આપણા જ કર્મના આપણે લાગવાના છે. જેમ આપણે આપણા બાળક હોય, આપણે કઈ એ આપણને પરમિશન માંગે, હું જાઉં ફરવા, તો આપણે જરાક ફ્રીડમ આપી દે કે હા તું જા ફરવા. પણ ફરવા જઈને પછી બીજા ખોટા કામ કરે છે તો એ ખરાબ કહેવાય. પણ હા,
એ આપણે એક ફ્રીડમ આપે છે ને એ ફ્રીડમનો સારો ઉપયોગ કરે છે કે ફરવા જાય નહીં જાય છે, ધામમાં જાય છે કે ભગવાનની ભક્તિ કરવા જાય છે તો એ સારો ઉપયોગ કરે છે. તો એ રીતે ભગવાન પણ આપણને એક ફ્રી વિલ આપે છે જેનાથી આપણે પણ શું કરવાનું છે, સારું કરવાનું છે, ધર્મ નિભાવવાનો છે કે અધર્મી બનવાના છે આપણે, એ આપણી ફ્રી વિલ છે. પછી જયારે પણ કૃષ્ણ બોલે છે, હા હવે આ એક ઇમ્પોર્ટન્ટ છે, તો જયારે પણ કૃષ્ણ બોલે છે ભગવદ્ ગીતામાં, તમે આખા ભગવદ્ ગીતામાં જોશો કે જયારે પણ કૃષ્ણ બોલે છે તો ભગવાન ઉવાચ આવે છે. કૃષ્ણ ઉવાચ કેમ નથી આવતું? મને ચેટ બોક્સમાં લખો યા તો તમે મને અનમ્યુટ કરીને તમે જવાબ આપી શકો છો કે તમે જોશો અર્જુન ઉવાચ છે, કોઈ રાજા હોય તો રાજા ઉવાચ છે, સંજય ઉવાચ છે, ધૃતરાષ્ટ્ર ઉવાચ છે, ભાગવતમાં તમે જોશો તો ઘણા બધા ઋષિ મુનિનો ઉવાચ છે. પણ જયારે પણ ભગવાન ભગવદ્ ગીતામાં કે ભાગવતમાં પણ જયારે બોલે છે તો ભગવાન ઉવાચ કેમ આવે છે, કૃષ્ણ ઉવાચ કેમ નથી આવતું? કોણ આનો જવાબ આપશે? ચેટ બોક્સમાં લખી શકો છો યા તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. કારણ કે કૃષ્ણ એ જ ભગવાન છે. યસ. અને બીજું કારણ પણ આ કૃષ્ણ ભગવાન છે એ આપણને કેવી રીતે ખબર પડે? ક્યાંક તો આપેલું હશે કે ક્યાંક કોઈ કીધું હશે. આપણે કેવી રીતે માની લઈએ કે કૃષ્ણ ભગવાન છે? કૃષ્ણ ભગવાન ષડ પરિપૂર્ણ છે એટલે. હરી બોલ માતાજી, બહુ સરસ. યસ. ઓકે, તો હવે આ ભગવદ્ ગીતા કોઈ લખી છે? તો ભગવદ્ ગીતા એકચ્યુઅલી કોઈ લખી હતી તો વેદવ્યાસ મુનિએ મહાભારત નો ઉલ્લેખ કર્યું હતો, અને મહાભારત લખી છે એકચ્યુઅલી ગણેશજીએ, પણ વર્ડ્સ કોના છે? વેદવ્યાસજીના છે. તો વેદવ્યાસજીએ બધે ભગવાન ઉવાચ કીધું છે. કેમ? આજે વેદવ્યાસ મુનિ સૌથી શ્રેષ્ઠ મુનિ છે. તો વેદવ્યાસજીને ખબર છે કે ભગવાન કોણ છે. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પોતે કહે છે કે ભગવાન કોણ છે. ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી, કે સૌથી આદિ પુરુષ, સૌથી પહેલા પુરુષ કોણ હતા? તો એ છે ગોવિંદા. ગોવિંદા કોણ? એટલે શ્રી કૃષ્ણ ભગવાન. તો તમે વિષ્ણુ પુરાણમાં એમનો ઉલ્લેખ આવ્યો છે. તો બધા અલગ અલગ પુરાણોમાં પણ આ બધા શાસ્ત્રોના એમાં પ્રમાણ આપ્યા છે કે ભગવાન કોણ છે? એ શ્રી કૃષ્ણ ભગવાન છે. અને ભાગવતમ, તમે હવે આ ભગવદ્ ગીતા તો તમે સાંભળો છો, પણ સાઈડ બાય સાઈડ તમે ભાગવતમના પણ ક્લાસ અટેન્ડ કરજો. તમે જયારે ભાગવતમ સાંભળશો ને એમાં એટલી ઘણી ડિટેલમાં ભગવાનની ગ્લોરિફિકેશન છે કે ભગવાનના ભક્તો જે ભગવાનના મારામાં કહે છે. ભીષ્મ છે, પ્રહલાદ મહારાજની સ્ટોરી આવે છે, ઘણા બધા ભક્તોની સ્ટોરી આવે છે. શિવ ભગવાન પોતે ઉલ્લેખ કરે છે ભગવાનનો કે ભગવાન કૃષ્ણ જ ભગવાન છે. તો ભાગવતમ તમે સાઈડ બાય સાઈડ સાંભળશો ને તો તમને ભગવદ્ ગીતા એક અલગ લેવલમાં તમને સમજાશે, એક ડિફરન્ટ લેવલ જ હશે તમને ભગવદ્ ગીતા સમજવાની. કારણ કે ભાગવતમ એકદમ નેક્ટર છે, કારણ કે બધા ભક્તોની બોલેલી છે. ભગવદ્ ગીતા ભગવાને કીધેલી છે અને ભાગવતમ એમના પરમ ભક્ત, જે પ્રિય ભક્તો છે, પ્યોર ભક્તો છે, એમની બોલેલી છે. તો આપણા ભાગવતમના પણ ક્લાસીસ થાય છે, એવરી ડે થાય છે, સવારના થાય છે ને આઈ થિંક સાંજના થાય છે. તો જિગ્નેશ પ્રભુ વોટ્સએપમાં નાખશે, એમની લિંક, ચેટ લિંક નાખશે, વોટ્સએપ લિંક નાખશે, તો તમે જોઈન થઈ શકો છો અને તમે રોજ સાંભળી શકો છો. ભાગવતમ સાંભળવાનું પણ એક પ્યોરિફિકેશન છે આપણા જીવનની. જેમ આપણે ભગવદ્ ગીતા સાંભળીને પણ આપણને મુક્તિ પ્રાપ્ત થાય છે, એવું ગીતા મહાત્મ્યમાં લખ્યું છે કે જે ભગવદ્ ગીતાનું પણ સાંભળે છે એને પણ મુક્તિ મળે છે. પણ જે ભાગવતમ જે શિષ્ય સાંભળે છે, એકદમ પ્યોર મનથી સાંભળે છે, તો એનું પણ આપણને બહુ ટ્રાન્સફોર્મેશન, બહુ અલગ જ અસર થાય છે. તો અને ભગવદ્ ગીતા અને ભાગવતમ તમે સાઈડ બાય સાઈડ સાંભળશો, કારણ કે ભાગવતમાં ડિટેલમાં ઘણી બધી સ્ટોરીઝ આવે છે. તો ભગવાન ઉવાચ આ જે છે, ભગવાન વેદવ્યાસ પોતે પ્રમાણ આપે છે કે ભગવાન જ, કૃષ્ણ ભગવાન જ ભગવાન છે, એટલે ભગવાન ઉવાચ આવે છે. ભાગવતની લિંક મોકલો. યસ, હરે કૃષ્ણ માતાજી, જિગ્નેશ પ્રભુ મોકલશે વોટ્સએપ ગ્રુપમાં. હરિ બોલ. યસ. તો હવે આપણે જોઈએ કે ભગવાન પ્રાપ્તિના 3 તબક્કા હોય છે. તો હવે ભગવાનને પ્રાપ્ત કરવામાં પણ 3 તબક્કા છે. તો હવે આ ચિત્રમાં કોણ ડિસ્ક્રાઇબ કરશે? ચિત્રમાં શું દેખાય છે? હરે કૃષ્ણ. અહીંયા તમને એક ચિત્ર દેખાતું હશે, તો કોણ આનું ડિસ્ક્રિપ્શન આપશે કે અહીંયા તમને શું દેખાય છે? અનમ્યુટ કરીને કહેજો. નો પ્રોબ્લેમ. યસ માતાજી, બાલ માતાજી, હરે કૃષ્ણ. એટલે સૂર્યપ્રકાશ. હા, સૂર્યપ્રકાશ. ઓકે, બીજું શું દેખાય છે? વાયુ. ઓકે, વાયુ. તો અહીંયા આપણને
એક પ્રકાશ દેખાય છે, અહીંયા વાદળા દેખાય છે અને પાણી જેવું કંઈક દેખાય છે. તો હવે આપણને આ દેખાય છે, પણ હવે જરાક આપણે ઝૂમ કરીએ તો આપણને હવે શું દેખાય છે? જરાક આપણે આગળ જઈને ઝૂમ કરીએ તો આપણને આ ઝાડ દેખાય છે, આ વૃક્ષ દેખાય છે. હવે આ વૃક્ષને પણ આપણે વધારે ઝૂમ કરીએ જરાક તો આપણને શું દેખાય છે? એમાં બેઠેલું એક પક્ષી દેખાય છે. આ પેરેટ જેવું છે, પોપટ જેવું છે. એ કંઈક ફ્રૂટ ખાઈ રહ્યો છે કે મરચા ખાઈ રહ્યો છે કે એવું કંઈક ખાઈ રહ્યો છે. તો આપણે જયારે લાંબીથી જોઈએ છે તો આપણને કઈ નથી દેખાતું, ખાલી આપણને આકાશ ને પાણી ને વાદળા ને સૂર્ય ને એવું વાયુ જેવું દેખાય છે. પણ જયારે આપણે ઝૂમ કરીએ છીએ આપણને એક ઝાડ દેખાય છે અને એનાથી આપણે આગળ ઝૂમ કરીએ છીએ તો આપણને પક્ષી દેખાય છે. તો આવી રીતે જ ભગવાનને પ્રાપ્ત કરવાના 3 સ્ટેજીસ છે. તો એ 3 સ્ટેજીસ શું છે? તો પેલા તો એક છે ભ્રમ. ભ્રમ એટલે શું? તો હવે આપણે સાંભળ્યું હશે કે બધા જેને શાસ્ત્રો નથી વાંચ્યા કે એ લોકો કે હા ભગવાન કઈ નથી, એક લાઈટ છે. આપણે જયારે મરી જશું તો આપણે એક લાઈટમાં વયા જશું, આપણી આત્મા એક થઈ જશે લાઈટ થી, તો એ જ આપણું છે, એ જ મોક્ષ છે અને એ બ્રહ્મ જ્યોતિર્માં આપણે લીન થઈ જશું. તો એ બ્રહ્મ છે. તો બ્રહ્મ જ્યોતિર છે, દેટ્સ અ રિયલ થિંગ. પણ એ પેલો સ્ટેજ છે ભગવાનને પ્રાપ્ત કરવાનો. એ કઈ અલ્ટિમેટ સ્ટેજ નથી, એ કઈ લાસ્ટ ડેસ્ટિનેશન નથી. તો આપણી એવી રીતે જેવી ભક્તિ કરશું, જે ભગવાનમાં મેડિટેશન, ભગવાનના જ્યોતિમાં જે મેડિટેશન કરે છે તો એ ભગવાનની જ્યોતિમાં એક થઈ જાય છે. પણ એ ભગવાનને પ્રાપ્ત નથી કરતા, એ ખાલી એમના જે લાઈટ હોય છે, જે આપણે જે સૂર્યપ્રકાશ હમણાં કીધું તો એ રીતે પ્રકાશ હોય છે ભગવાનની, એમાં આપણે લીન થાય છે. તો એ ફર્સ્ટ સ્ટેજ હોય છે, એ બ્રહ્મન કહેવાય છે ને. પછી બીજો છે પરમાત્મા. તો પરમાત્માનો એક સ્વરૂપ છે. તો આ કયો સ્વરૂપ કહેવાય? કોઈને ખબર છે આ કયો સ્વરૂપ કહેવાય પરમાત્માનો? ચતુર્ભુજ નારાયણ. હરી બોલ પ્રભુજી. યસ, ચતુર્ભુજ સ્વરૂપ, નારાયણનો સ્વરૂપ. તો હવે નારાયણ પણ ક્યાંથી આવેલા છે? નારાયણ પણ કૃષ્ણ ભગવાનથી આવેલા છે. આપણને લાગે કે નારાયણથી કૃષ્ણ ભગવાન આવ્યા છે, પણ તમે ભાગવતમ વાંચશો ને તો તમે એમના બધું ડિટેલમાં આપ્યું છે કે કૃષ્ણ ભગવાનથી આવેલા છે 3 પુરુષ અવતાર. 3 પુરુષ અવતાર એટલે કયા છે? તો વિષ્ણુના પણ 3 અલગ અલગ અવતાર છે. તો 3 પુરુષ અવતારમાં પહેલો છે મહાવિષ્ણુ. છે એમનો મહાવિષ્ણુ અને કારણોદક્ષાય વિષ્ણુ પણ કહેવાય છે. અને એમાંથી પછી આવે છે ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ પછી ત્રીજું છે ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો જે ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે એ ક્ષીરસાગરમાં વસેલા છે. અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ કોણ છે? તો એ આ ચતુર્ભુજ સ્વરૂપ જે છે ભગવાનનું, તમે જોશો એમના હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ જે છે એ છે ક્ષીરોદક્ષાય વિષ્ણુ. અને આપણે જયારે કહીએ ને કણકણમાં ભગવાન છે, તો કણકણમાં એટલે કોણ ભગવાન શું છે? તો એ પરમાત્મા છે. કણકણમાં નહીં, પરમાત્મા કોણ છે? એ આ ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે. અહીંયા આપણા હૃદયમાં પણ બસેલા છે. તો આ બીજો રિયલાઇઝેશન છે ભગવાનનો. તો જયારે આપણે એકદમ મેડિટેશન કરતા હોય, આપણે જયારે સેલ્ફ રિયલાઇઝ કરતા હોય, જયારે આપણને ભગવાનની અનુભૂતિ થાય છે, એ પરમાત્માની અનુભૂતિ હોય છે. તો આ છે ચતુર્ભુજ સ્વરૂપ. તો આમાં એક નાની સ્ટોરી તમને કહું છું. તો આગળ આવશે આગળના ચેપ્ટરમાં. તો નારદ મુનિ જયારે એમની ડિટેલમાં નહીં, કોઈ ભાગવતમાં પણ છે, પણ આગળ ચેપ્ટરમાં આવશે ત્યારે હું ડિટેલમાં કહીશ. તો નારદ મુનિએ જયારે ધ્યાન કર્યું હતું તો એમને આ ચતુર્ભુજ સ્વરૂપ ભગવાનનો દેખાણો હતો, નારાયણનો સ્વરૂપ દેખાણો હતો. અને આ સ્વરૂપને પણ બધા જોઈ નથી શકતા. તો તમે જોશો ભાગવતમમાં ફોટા સાથે પણ હોય છે કે બધા દેવી દેવતાઓ, મહાદેવ સ્વયં પોતે, શિવ ભગવાન, બ્રહ્માજી, બધા ક્ષીરસાગરના તટ ઉપર પ્રાર્થના કરી રહ્યા છે ક્ષીરોદક્ષાય વિષ્ણુથી કે હવે તમે પ્લીઝ આ ધરતીનો ઉદ્ધાર કરવા માટે પ્રકટ થાઓ. એટલે એ લોકો પણ પહોંચી નથી શકતા ક્ષીરોદક્ષાય વિષ્ણુ સુધી. એ લોકો પણ ક્ષીરસાગરના તટ ઉપર બધા પ્રાર્થના કરે છે ભગવાન નારાયણની. અને ત્રીજો કોણ છે? તો સ્વયં ભગવાન. હરે કૃષ્ણ. તો ભગવાન કોણ છે? તો આ શ્યામ સુંદર મુરલી મનોહર જે 2 હાથ સ્વરૂપ છે એ સ્વયં કૃષ્ણ ભગવાન છે. તો કૃષ્ણ ભગવાન કેવા દેખાય છે? કૃષ્ણ ભગવાન એક વ્યક્તિ છે અને એ પોતે ગોલોક વૃંદાવનમાં વસેલા છે અને એ પોતે ભગવાન છે. તો કૃષ્ણ ભગવાનથી આવે છે 3, પહેલા તો આવે છે અનંત શેષ એટલે બલરામજી, અને એમનાથી આવે છે આ બધા નારાયણના 3 પુરુષ અવતાર. અને એમના પછી આવે છે લીલા અવતાર. લીલા અવતાર એટલે બધા રામ, નરસિંહ, આ બધા લીલા અવતારો છે ભગવાનના. પણ સૌથી પહેલો કોણ છે? આદિ પુરુષ કોણ છે? એ છે શ્રી કૃષ્ણ ભગવાન. અને બ્રહ્મ જ્યોતિર એમનો નિરાકાર સ્વરૂપ છે, જે એમની લાઈટ છે. હવે આ તમને બીજો એક્ઝામ્પલ આપીને તમને સમજાવું, આગળ ડિફિકલ્ટ પડતું હોય તમને સમજવા માટે. તો આપણે જયારે ઘરે બેઠા હોય તો આપણે સૂર્યનો પ્રકાશ આવે ઘરમાં, આપણે સૂર્ય તો દેખાય નહીં કારણ કે ઉપર હોય. તો આપણે કોઈ પૂછે કે સૂર્ય શું છે, આપણે કોઈ સૂર્યનું ઓલું જોયું નથી ગોળું, તો આપણે કે સૂર્ય તો પ્રકાશ છે. તો એ પ્રકાશ
શું છે, એ પણ એનર્જી છે. એનર્જી ક્યાંથી આવે છે? એ સૂર્યમાંથી જ આવે છે. તો એ પ્રકાશ પણ એક એનર્જી છે. તો એવી રીતે બ્રહ્મ પણ ભગવાનની જ એનર્જી છે, બ્રહ્મ જ્યોતિર. પછી આપણે જયારે આપણા આના બારીના બારે જોઈએ છે તો આપણને ગોળો દેખાય છે. તો એ ગોળો શું છે? તો એ સૂર્ય છે. તો એવી રીતે આપણે જયારે જરાક રિયલાઇઝેશન વધારે કરીએ છીએ, બ્રહ્માંડથી વધારે આગળ રિયલાઇઝેશન કરે છે, તો એ શું છે? પરમાત્માનું આપણને અનુભૂતિ થાય છે. અને જયારે આપણે કોઈ વધારે ફર્ધર સ્ટડી કરે સન ગોળાની, જે સૂર્યનો ગોળો છે, એનો આપણે વધારે અંદર ડીપમાં જઈને જોઈએ તો આપણને કોણ દેખાશે? તો આપણને સૂર્યદેવ દેખાશે. તો સૂર્યદેવ પણ છે જે સૂર્યમાં વસેલા છે. એ આખું એમનું રાજ્ય છે સૂર્ય. તો સૂર્યદેવ સાક્ષાત કોણ છે? એક વ્યક્તિ છે. તો એવી રીતે ભગવાન કોણ છે? તો ત્રીજો અનુભૂતિ આપણને ભગવાન, જયારે આપણે ભગવાનની ભક્તિ કરીએ, એકદમ શુદ્ધ ભક્તિ કરીએ, તો ભગવાન દર્શન આપે છે. આપણે એવા ઘણા બધા ઇન્સ્ટન્સીસ તમે સાંભળ્યા હશે કે ભગવાન ક્યારે દર્શન આપે છે, કોને દર્શન આપે છે, એમાં ભક્તોને દર્શન આપે છે. તો એવી રીતે ભગવાન સ્વયં વ્યક્તિ છે. અને ક્યાં છે? એ ગોલોક વૃંદાવનમાં છે. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. જ્યોતિ માતાજી. પછી સંપૂર્ણ સત્ય 3, તો આ છે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. આ 3 તબક્કાઓ છે ભગવાનની અનુભૂતિ કરવાનું. હવે આપણે અહીંયા સુધી જોઈ લીધું. તો ભગવાને પહેલા આ 3 અનુભૂતિ થાય છે ભગવાનના. હવે વચ્ચે માતાજીએ કીધું કે ભગવાનની 6 ખ્યાતિઓ હોય છે. અહીંયા સ્લાઇડ નથી, મિસિંગ છે. તો ભગવાનની 6 ખ્યાતિઓ કેવી રીતે? હવે આપણે કોઈ પણ આવીને કહી જાય કે હું ભગવાન છું, તો હવે આપણને કેવી ખબર કે આ સાચું બોલે છે કે નહીં? હમણાં તો આપણે જોયા છે ટીવીમાં ને પેપરમાં ઘણા આવે છે કે કોઈ કહે છે કે હું જ ભગવાન છું, મારા તળિયાના નીચે એટલા 16 ચિહ્ન છે, હું જ ભગવાન છું, મને બધું ખબર છે, હું અંતર્યામી છું. પણ આ ભગવાન શું છે, એમની ક્વોલિટી શું છે, એ આપણા બધા વેદાસમાં, બધા પુરાણોમાં આ બધું આપેલું છે. વેદ વ્યાસે પોતે કીધું છે કે ભગવાનની આ 6 ક્વોલિટી છે અને આ જ ભગવાન છે. તો ભગવાનની કઈ 6 ક્વોલિટી છે? તો ભગવાન સૌથી સમૃદ્ધ ભગવાન છે. સૌથી સમૃદ્ધ એટલે સૌથી રિચેસ્ટ. આપણે અહીંયા જોયા હશે અબજોપતિ હશે, કરોડપતિ હશે, મિલિયનેર, બિલિયનેર હશે, પણ આખા સૃષ્ટિનો પૈસો એમના પાસે હશે નહીં. આખા બ્રહ્માંડનો પૈસો હશે નહીં. તો એ કોના પાસે છે? તો એ ભગવાન છે જે આખા સમૃદ્ધ છે. સંપૂર્ણ સમૃદ્ધ ભગવાન છે. સંપૂર્ણ બ્યુટીફુલ, સંપૂર્ણ સુંદરતા. એ કોણ છે? તો એ સ્વયં ભગવાન છે. શ્યામ સુંદર એમનું જે રૂપ છે એ સૌથી બ્યુટીફુલ રૂપ છે. આપણે જોશું કે ઐશ્વર્યા રાય સૌથી મોસ્ટ બ્યુટીફુલ વુમન ઓન ધી અર્થ, એમ આપણને દેખાશે. પણ શું એના પાસે બધો જ પૈસો છે? કે એની પાસે આખું જ નોલેજ છે, બધું જ્ઞાન છે? તો ના. તો એના પાસે એક ચીજ હશે. આપણે અંબાની જોઈ છે, અંબાની પાસે ઘણો પૈસો છે, પણ ક્યાં એમની સુંદરતા છે? ના. તો સુંદરતા, આખી સંપૂર્ણ સુંદરતા, સંપૂર્ણ ખ્યાતિ, સંપૂર્ણ સંપત્તિ. ખ્યાતિ એટલે ફેમસ, મોસ્ટ ફેમસ. ખાલી અર્થમાં જ ફેમસ નહીં. હવે સૌથી ફેમસ હમણાં વર્લ્ડમાં કોણ હશે? એલોન મસ્ક છે, જેફ બેઝોસ છે. સૌથી એ લોકો ફેમસ છે હમણાં. એ લોકો પાસે બહુ પૈસો છે. કોઈ તો હોલિવૂડ સ્ટાર હશે, કોઈ તો બોલિવૂડ સ્ટાર હશે, આખા વર્લ્ડમાં ફેમસ હશે. પણ આખા બ્રહ્માંડમાં ફેમસ કોણ છે? બધા બ્રહ્માંડ, એક જ બ્રહ્માંડ નથી, ઘણા બધા બ્રહ્માંડ છે. એ આગળ આપણને આવશે કે બધા કેટલા બધા બ્રહ્માંડ છે. તો એ બ્રહ્માંડમાં સૌથી ફેમસ કોણ છે? તો એ કૃષ્ણ ભગવાન છે. આખા વિશ્વમાં નહીં, આખા બ્રહ્માંડમાં ફેમસ છે. પછી સૌથી તાકતવર, તો તાકતવર કોણ છે? તો આપણે કહ્યું કે રેસલિંગ બોડી હોય કે એ શું ઉપાડી લેશે? 2 કિલો સુધી ઉપાડી લે, વજન ઉપાડી શકશે. ગોવર્ધન પર્વત ઉપાડી શકશે ટચલી આંગળીમાં કોઈ? ખાલી ભગવાન 7 વર્ષ ઉંમરમાં, સોરી, હરે કૃષ્ણ. હા, તો ભગવાન 7 વર્ષની ઉંમરમાં 7 દિવસ માટે ટચલી આંગળીમાં, બાય હાથના ટચલી આંગળીમાં આખો ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો. એવું કોઈ ઉપાડી શકે? આપણે એક ભારી વસ્તુ ઉપાડીને 2 મિનિટ ઉભા રહેશું તો આપણો હાથ દુખવા માંડી જશે. તો આપણે કઈ વધારે તાકતવર છે? જે વર્લ્ડમાં મોસ્ટ તાકતવર હશે એ પણ નહીં ઉપાડી શકે. એક પર્વત શું, એક બિલ્ડિંગ નહીં ઉપાડી શકે. તો ભગવાન તો નાની ઉંમરે, એમને તો પૂતનાનો વધ કર્યો હતો. જયારે એ બોર્ન થયા હતા, જયારે જસ્ટ જનઈમાં હતા, અને એને પૂતનાનો વધ કર્યો હતો. તો એકલા એ તાકતવર છે. તો એ કોણ છે? ભગવાન છે. પછી જ્ઞાન, બધું જ્ઞાન. આજે વેદાસ, આજે 4 વેદાસ આવી છે. ક્યાંથી આવી છે? બ્રહ્માજીથી આવી છે. બ્રહ્માજીને કોણે આપી છે? વેદ વ્યાસે વેદાસ લખી છે, પણ બ્રહ્માજી પાસે ક્યાંથી આવી? તો બ્રહ્માજીના હૃદયમાં કોણે આપી છે? તો શ્રી કૃષ્ણ ભગવાને આપી છે. સૌથી પરમ પેલા પુરુષ કોણ હતા? એ બ્રહ્માજી હતા. અને એમને વેદાનું જ્ઞાન કોણે આપ્યું છે? તો એ વિષ્ણુજી, કૃષ્ણ ભગવાને આપી છે. સૌથી જ્ઞાની કોણ છે? તો કૃષ્ણ ભગવાન છે. આજે આપણે ગોલ્ડ મેડલિસ્ટ હશું, નંબર 1 હશું, રેન્ક હોલ્ડર હશું, વર્લ્ડમાં નંબર 1 રેન્ક આવ્યો હશે કે આપણે ઇન્ડિયામાં નંબર 1, પછી આપણને શું ભૌતિક જ્ઞાનનું નંબર 1 છે, પણ આપણને આધ્યાત્મિક જ્ઞાનનું કાંઈ ખબર છે? કાંઈ જ ખબર નથી. મને નથી ખબર.
હું એ વાંચું છું, હું એ સમજુ છું, હું એ હજી શીખું છું, પણ તો એ મને બધું જ્ઞાન નહીં આવી જાય, કારણ કે સૌથી વધારે જ્ઞાની કોણ છે? ખાલી ભગવાન છે. અને ત્યાગ, આપણે શેનો ત્યાગ કરે છે? આપણે કઈ ત્યાગ કરી શકશે? હા, મે બી આપણે એક બે નાના નાના ત્યાગ કરી શકશું, પણ ભગવાને તો આખી એમને માતાને મૂકી ગયા હતા, દેવકી માતાને. નાના હતા તે દેવકી માતાનો ત્યાગ કરીને ખોતો, પછી વૃંદાવન, પછી મથુરાનો ત્યાગ કરીને દ્વારકા વયા ગયા હતા. એમની બધી ગોપીઓનો, રાધા રાણીનો, એ લોકોને મૂકીને ત્યાગ, સૌથી મોટો ત્યાગ કોણે આપ્યો છે? તો ભગવાને. એવો ત્યાગ આપણે કોઈ આપી શકવાના છીએ નહીં. તો આપણે જયારે કોઈ કહે કે હું ભગવાન છું, તો આપણે 6 ખ્યાતિઓમાંથી જોવાનું કે એમની શું શ્રેષ્ઠ છે, ક્યાં એમની પાસે સંપત્તિ છે, ક્યાં ખ્યાતિ છે, કે સુંદરતા છે ઘણી, આખી સંપૂર્ણ. એટલે આ બધું સંપૂર્ણ હું કહું છું, થોડું થોડું નહીં. સંપૂર્ણ સુંદરતા, સંપૂર્ણ ખ્યાતિ, સંપૂર્ણ સમૃદ્ધિ કે સંપૂર્ણ શક્તિ, આ બધું સંપૂર્ણ છે. સંપૂર્ણ જ્ઞાન, સંપૂર્ણ ત્યાગ, આ 6 હશે તો ઈ ભગવાન કહેવાશે. અને આ બ્રહ્મ સંહિતામાં પોતે બ્રહ્માજીએ આપેલું છે ને કહ્યું છે. પછી જેમ કીધું ભાગવતમાં પણ તમે જોશો તો ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ સૌથી પહેલો શ્લોક છે ભાગવતમનો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો ભગવતે વાસુદેવાય એટલે એ સૌથી પહેલા ભગવાન છે. કોણ છે? એ વાસુદેવાય. હવે આપણે જોઈએ કે સેકન્ડ ચેપ્ટરના 11 થી 30માં શ્લોકમાં કૃષ્ણ હવે જ્ઞાન આપે છે. અને એમનું પેલું જ્ઞાન શું છે? તો આપણે શું? શરીર નથી, આપણે આત્મા છે. તો હવે આ 13મો શ્લોકમાં આવે છે. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તે ધીરસ તત્ર ન મુહ્યતિ. હરે કૃષ્ણ. કોઈ અનુવાદ લેશે પ્લીઝ? આ જરાક લાંબો ચેપ્ટર છે, સેકન્ડ ચેપ્ટર, તો જરાક વાર લાગશે, તો પ્લીઝ તમે જોડાયેલા રહેજો, કારણ કે આમાં ઘણા બધા શ્લોક છે એટલે. યસ માતાજી, પાયલ માતાજી, હરે કૃષ્ણ. જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. તો અહીંયા શું કહે છે કે હવે આપણે જોઈએ, જયારે આપણે તમે કોઈ કહેશો કે તમે નાનપણનો તમારો ફોટો લઈ આવો છો, તો તમારા નાનપણના ફોટામાં તમે પોતાને જોશો અને તમે હમણાં જોશો તો તમારો કેટલો ડિફરન્સ છે. પણ હવે હું તમને પૂછું કે તમે ઈ વ્યક્તિ કોણ છે ને આ વ્યક્તિ કોણ છે, તો એમાં તમે શું કહો છો કે આ પણ હું જ છું ને હમણાંનું પણ હું જ છું, નાનપણનો જે ફોટો છે એમાં પણ હું જ છું અને હમણાં પણ હું જ છું. તો આ હું કોણ છે? તો આ હું આત્મા છે. આપણી બોડી તો ચેન્જ થાય છે પણ આત્મા એ જ રહી છે. તો એવી રીતે આપણી જે આત્મા છે, અહીંયા તમે એક ફોટો દેખાય છે કે નાનપણથી આવી રીતે બાલ અવસ્થામાં, કુમાર અવસ્થામાં, યૌવન અવસ્થામાં અને પછી વૃદ્ધ અવસ્થામાં આપણી ખાલી બોડી ચેન્જ થાય છે, પણ આત્મા તો એ જ ટ્રાન્સફર થાય છે. હું છું એ કોણ છે? એ આપણે આત્મા જ છે અંદર. તો એવી રીતે મૃત્યુ પછી પણ આપણી આત્મા બીજી બોડીમાં, આપણી આ આત્મા 84 લાખ યોની છે આ બ્રહ્માંડમાં, 84 લાખ યોની. એમાંથી આપણે કર્મના હિસાબે આપણી આત્મા એવી બોડીમાં જાય છે. તો આપણે ખાલી બોડી છોડીએ છીએ પણ આત્મા આપણી સનાતન જ છે. આપણી આત્મા હંમેશા રહેવાની જ છે. આત્મા કોઈ દિવસ ખતમ થવાની નથી. બોડી આપણી આજે ખતમ થઈ જશે પણ આપણી આત્મા જે આપણે હું જે છે અંદર એ આપણી રહેવાની છે. આજે આ બોડીમાં છે, કાલે હું બીજા બોડીમાં હોઈશ, કોઈ બીજા બ્રહ્માંડમાં હોઈશ, કોઈ બીજા લોકમાં હોઈશ. તો એવી રીતે જેને ખબર છે, જે આ ધ્યાન કરે છે, જેને ભગવદ્ ગીતા વાંચે છે, જે વેદાસ વાંચે છે, જેને સમજાય છે, તો એ લોકોને આ બધું એનાથી કાંઈ અસર થતું નથી. એ લોકોને આ ચેન્જથી કાંઈ ફરક પડતો નથી, કારણ કે એમને ખબર છે કે આ તો આત્મા છું, હું તો આત્મા છું, હું કાંઈ શરીર નથી. તો એમને એનાથી કાંઈ ભયભીત થતા નથી. યસ, હરે કૃષ્ણ. સોરી. હા, તો હવે કહે છે કે શું આત્માનો નાશ થઈ શકે? તો તમે કહી દો આત્માનો નાશ થઈ શકે. તો અહીંયા ક્વેશ્ચન આવે, આન્સર આપે છે. તો 11 થી 30માં શ્લોકમાં 23માં શ્લોકમાં આવે છે. નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દાહતિ પાવકઃ નૈચૈનમ ક્લેદયંત્યાપો ન શોષ્યતિ મારુતઃ. હરે કૃષ્ણ માતાજી. કોણ લેશે અનુવાદ? કોઈ પ્રભુજીને પણ લેવો હોય તો હાથ રેઝ કરજો, હેન્ડ રેઝ કરજો પ્લીઝ. કોણ વાંચશે? હરે કૃષ્ણ. કોઈને બોલવું છે અનુવાદ? યસ પ્રીતિ માતાજી, અનમ્યુટ કરજો. યસ, હરે કૃષ્ણ. આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, પવનથી સૂકવી શકાતો નથી.
એટલે કોઈ બી રીતે આત્મા અમર જ છે. હા, હરી બોલ. થેન્ક યુ માતાજી, તમે સમજી ગયા. હરે કૃષ્ણ. તમે એ જ લખ્યું છે કે આપણને આત્માને આપણે બાળી શકતા નથી, ના આપણે ભીંજવી શકતા નથી, કોઈ પવનથી આપણે એને સુકાવી શકતા નથી કે ઉડાવી શકતા, કારણ કે આત્માને કાંઈ કરે. આત્મા કેટલી છે, આત્માની સાઈઝ પણ આપેલી છે ભગવદ્ ગીતામાં, કે આત્માને તમને કોઈ પૂછે ને આત્મા ક્યાં છે, તો ડોક્ટરોને સાયન્ટિસ્ટ લોકોને કઈ દેખાતું તો છે નહીં, એવું કઈ છે જ નહીં. હાર્ટ હોય છે, હાર્ટમાં બ્લડ જાય છે, હાર્ટ પંપ થાય છે, એટલે આપણે જીવે છે. પણ આપણે જીવે છે કેમ? કારણ કે આપણા અંદર એક કોન્શિયસનેસ શું છે? એ આત્મા છે. તો આત્માની પણ સાઈઝ આપેલી છે, ભાગવતમાં આપેલી છે, ભગવદ્ ગીતામાં આપેલી છે, કે આત્માની સાઈઝ છે. આપણા જે વાળ છે એનો જે આપણે ટીપ હોય, જે હેર ટીપ હોય, એનો તમે અગર હવે આમાં દેખાશે પણ મારી હેર ટીપ તમને, તો એ પણ તમે કાપો, એમાં પણ 10,000મો જે ભાગ હોય છે, વાળની ટીપનો 10,000મો ભાગ, ઈ સાઈઝ છે આત્માની. ઈ આત્માની સાઈઝ છે. ને આત્મા ક્યાં છે? આત્મા પણ હૃદયમાં બેસેલી છે. પરમાત્માની પણ સાઈઝ છે, પણ અહીંયા આપણા આંખોથી દેખાશે નહીં. આ પરમાત્માની સાઈઝ આટલી હોય છે, અંગૂઠા જેટલી. અંગૂઠા જેટલી નહીં, 8.5 ઇંચ. એ પણ ભાગવતમાં આપેલી છે કે પરમાત્માની પણ સાઈઝ છે. તો આત્માની પણ સાઈઝ છે, પણ આત્માને આપણે નાશ કરી શકતા નથી, એને નુકસાન પહોંચાવી શકતા નથી. તો આપણે જે ગભરાય છે કે એવું મારી મૃત્યુ થઈ જશે, આપણે શોક પ્રકટ કરે છે, આપણે ઓબ્વિયસલી જીવનમાં આપણે એટલા અટેચ્ડ હોય છે આપણા ફેમિલી મેમ્બર્સથી, આપણે ઇમોશનલી અટેચ હોય છે, કે આપણું કોઈક વયું જાય છે વ્યક્તિ જે આપણે સાથે રહેતા હોય કે આપણા ખાસ હોય, તો આપણે દુઃખ થાય છે. પણ જ્યારે આપણે ભગવદ્ ગીતા કેમ વાંચીએ છીએ, આપણે ભગવદ્ ગીતાનું નોલેજ કેમ લઈએ છીએ? કારણ કે આ બધી આપણને ખબર પડે છે કે ઓ, એ તો ખાલી શરીર હતું જે નષ્ટ થઈ ગયું છે, પણ આત્મા તો એમની બીજી બોડીમાં આવી જ જવાની છે. જેમ એમના કર્મો હશે, કે જેમ એમને સારા કર્મો કર્યા હશે, તો એમને સારી એવી યોની મળવાની જ છે. આ જન્મમાં નહીં તો આપણે બીજા જન્મમાં ક્યારેક તો એમને મળશું જ. તો એ પણ ભગવાન કહે છે કોઈક તો શ્લોકામાં, કે એવું કોઈ દિવસ નહોતું અર્જુન, કે તું નહોતો, કે હું નહોતો, કે આ બધા રાજાઓ નહોતા. હું પેલા પણ હતો, હું હમણાં પણ છું, ને હું પછી પણ રહેવાનું છું, ને તું પણ પેલા હતો, તું પણ હમણાં છો, ને તું પણ પછી રહેવાનો છો. તો અર્જુન એકચ્યુઅલી કોણ હોય છે? તો અર્જુન, તમે સાંભળ્યું છે નર નારાયણ ઋષિ. તો નર નારાયણ ઋષિ શું છે? તો એ કૃષ્ણ ભગવાનને અર્જુન જ છે, નર ને નારાયણ. તો નર કોણ છે? એ અર્જુન છે. તો એ પેલા પણ હતા સતયુગમાં, પછી આવ્યા દ્વાપર યુગ, દ્વાપરના અંતમાં આવ્યા, અને પછી પણ આવવાના જ છે. તો આપણે આત્મા જે છે એ પેલા પણ હતી, સનાતન જ છે. આત્મા કોઈ દિવસ બોર્ન નથી થઈ. આત્મા હંમેશા હતી, હંમેશા રહેવાની છે, અને પછી પણ રહેવાની છે. તો એટલે ભગવાન એને સમજાવે છે કે તું હવે શેના માટે ડરે છે? આ બધું કે આત્મા, તું ભીષ્મ પિતામહને માર, કે તું દ્રોણાચાર્યને માર, તો એ લોકોનું શરીર ખાલી નષ્ટ કરવાનું છો, પણ એ લોકો તો રહેવાના જ છે. એ લોકો આત્મા છે ને એ લોકો અમર જ છે. તો હવે આપણે જોઈએ આ બીજો જવાબ, કે અવાચ્યવાદમશ્ચ બાહુન વદિષ્યન્તિ તવાહિતાઃ નિંદંતસ્તવ સામર્થ્યમ તતો દુઃખતરમ નુકિમ. હરે કૃષ્ણ માતાજી. કોણ કહેશે આનો અનુવાદ? પ્લીઝ લેશો. યસ, તમે અનમ્યુટ કરી નાખો. યસ, હરે કૃષ્ણ. તારા દુશ્મન તારું વર્ણન ઘણા નિર્દેશ શબ્દો કરશે અને તારી ક્ષમતા તિરસ્કાર કરશે. તારા માટે આનાથી વધુ પીડાદાયક શું હોઈ શકે? હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા કહે છે કે અગર તું ક્ષત્રિયનો ધર્મ નહીં કરે, તું લડીશ નહીં, તું તો ક્ષત્રિય છો, તું તો ધનુધારી છો, નંબર 1 ધનુધારી છો, અને જો તું નહીં લડે તો તારો તો બધા તિરસ્કાર કરશે, તારી તો બધી મજાક ઉડાવશે કે આ આટલો મોટો નંબર 1 ધનુધારી આવ્યો તો બનીને, ને આટલું યુદ્ધ કરવામાં જેની ડરી ગયો ને એની જ ફાટી ગઈ ને ના ડર્યો. તો એવા બધા ઘણા બધા તને ટોન્ટ મારશે લોકો, તારું મજા મસ્કરી ઉડાડશે. તો તને તને સારું લાગશે? એ તો તારી જેમ આપણે ગઈકાલના ચેપ્ટરમાં જોયું, જ્યારે દ્રોણાચાર્ય દ્રુપદને કહે છે હું તને માફ કરું છું, તેને કેટલું એને હ્યુમિલેટ, એને પોતાને જેટલું ઇન્સલ્ટિંગ લાગ્યું કે આટલો મોટો ક્ષત્રિય થઈને મારું અગર મારું વધ કરી નાખત તો એ મને ચાલત, પણ મારું વધ ના કરીને મારી આવી રીતે તિરસ્કાર કર્યું, મારું આવી રીતે અપમાન કર્યું, તો એ તો સૌથી મોટું અપમાન કહેવાય. તો એક ક્ષત્રિય જે નંબર 1 ધનુધારી અર્જુન, અગર એ જ પોતે એની જે ડ્યુટી છે, જે લડવાની એની ડ્યુટી છે એ જ નહીં કરે, એનો ધર્મ છે એ જ નહીં કરે, તો બધા એનો મજાક ઉડાવશે. તો એ શું એક્ઝામ્પલ સેટ કરશે? તો એ કહે તને આવા બધા, તને શું આનાથી તને વધારે દુઃખ નહીં થાય? તું આ લોકોને મારવા કરતા તને વધારે દુઃખ આ લોકોના શબ્દોથી તને થશે, જે તારો તિરસ્કાર કરશે. એ જયારે કહે છે ને કે મને પાપ લાગશે ને મને આનંદ નહીં આવે, તો એ હવે ભગવાન કહે છે કે હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા ન ભોક્ષ્યસે મહિમ તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. તો અહીંયા શું કહે છે ભગવાન
કે હવે કહે છે કે હે કુંતી પુત્ર, હવે અહીંયા કહે છે કુંતી પુત્ર. કુંતી કોણ હોય છે? તો કુંતી પણ કૃષ્ણ ભગવાનની એમ જોવા જાય તો ફૈબા જ કહેવાય. તો એ કહે છે કે કુંતી પુત્ર, તું કુંતીનો પુત્ર છો, તું આટલી સરસ સ્ત્રીનો પુત્ર છો અને તું આવી બધી વાતો કરે છે. તો એ કહે છે હવે તું ઉભો તને તું યુદ્ધ કર, કે તું અગર હારી જઈશ, અગર તું તારું મરી જઈશ તો તને સ્વર્ગ મળશે, અને જો તું જીતી જઈશ તો તને આખું પૃથ્વીનું શાસન કરવાનું મળશે. તો હવે આમાં તને આનંદ શું નથી? તને બેવ ચીજમાં તારે તો બેવ હાથમાં ઘી છે. કાં તો તું મર તો તને સ્વર્ગ મળશે, કાં તો તું જીત તો તને આખું રાજ્ય મળશે. તો તને તો વિન વિન સિચ્યુએશન છે. આમાં તું કેમ હવે ગભરાય છે કે તું કેમ નથી તારે લડવું? કારણ કે અગર એ મૃત્યુને પણ પામશે તો એને કેમ સ્વર્ગ મળશે? કારણ કે એનું ધર્મ નિભાવે છે. જેનું ધર્મ કર્તવ્ય શું છે? તો એ ક્ષત્રિય ધર્મ નિભાવે છે. તો એ અગર એ કરે છે તો એને સ્વર્ગ જ મળવાનો છે. આપણે પણ આપણું જે ધર્મ છે એ આપણે નિભાવવાના છે, તો આપણને પણ સ્વર્ગ જ મળશે. અને જો આપણે એમાં સફળતા નહીં મળે તો પણ અગર સફળતા નહીં મળે ને આપણે મૃત્યુ પામશું તો આપણને સ્વર્ગ મળશે. અને જો આપણને સફળતા મળશે તો આપણને કંઈક આનંદ જ આવવાનું છે. તો અહીંયા પૃથ્વીનું આખું એને સામ્રાજ્ય મળવાનું છે. તો એ કહે છે કે હવે તું કેમ આટલું ચિંતા કરે છે? તું ઉભો તને તું લડ, કાં તો તને સ્વર્ગ મળશે, કાં તો તને રાજ્ય મળશે. તો બે હાથે તને આનંદ જ આવવાનું છે. પછી હવે ત્રીજો જવાબ. તો ત્રીજો જવાબમાં શું કહે છે? નેહાભિક્રમનાશોસ્તિ પ્રતવાયો ન વિદ્યતે સ્વલ્પમસ્ય અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું બોલું? યસ. હા. હરે કૃષ્ણ. યસ જ્યોતિ માતાજી. થઈ ગયું માતાજી. આ પ્રયાસમાં કોઈ ખોટ કે ઘટાડો થતો નથી, અને આ માર્ગ પર થોડી પ્રગતિ વ્યક્તિને સૌથી ખતરનાક પ્રકારના ભયથી બચાવી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા કહે છે કે આપણે નાની પણ નાની સેવા કરીને ભગવાનની, તો એ વ્યર્થ નથી જતી. આપણે નાની પણ સેવા કરીને એ વ્યર્થ નથી જતી, ભગવાન યાદ રાખે છે. તો અહીંયા એક એક્ઝામ્પલ આપે છે કે આપણે રામાયણ જોઈ હશે તો રામાયણમાં તમે ખિસકોલીનો એક કિસ્સો સાંભળ્યો હશે કે એક નાની ખિસકોલી હતી, એને પણ સેવા કરી હતી પ્રભુની. તો એ શું કરતી હતી, જયારે રામ સેતુનું જયારે નિર્માણ થતું હતું તો ત્યારે એ પણ નાના નાના એની જેટલી સાઈઝ હતી એટલા નાના નાના એ પથ્થર લઈને નાખતી હતી. તો એ પ્રભુની સેવામાં એને કરી. તો પ્રભુએ શું કર્યું, રામજી એમને બેસીને એમને વાલ કર્યું. તો ત્યારે 3 આંગળીઓના નિશાન આવી ગયા. તો ત્યારથી ખિસકોલીના ઉપર 3 નિશાન છે. એ કેમ છે? કારણ કે ભગવાનની એના ઉપર આશીર્વાદ હતો. તો એટલે આપણે નાની પણ નાની સેવા કરે તો એ વ્યર્થ નથી જતી. આજે શ્રી રામ પોતે સ્વયં ભગવાન છે, તો એમને કઈ જરૂર હતી લંકામાં જઈને રાવણનું વધ કરવાની? એ તો આ વાનર સેના પણ કરી શકત, પણ એમને કેમ જવાની, એમને કેમ આ બધું ગોઠવ્યું? તો આ બધા જે એમના વાનર જે સેના છે એ બધા ભગવાનની સેવા માટે લાગ્યા હતા. અને ભગવાને એમને બધા સેવામાં કેમ લગાડ્યા હતા? કે સેવા જયારે તમે કરો છો તો તમારું પોતાની શુદ્ધિ થાય છે, તમારા પોતાની આત્માની શુદ્ધિ થાય છે. તો એટલે આપણે જે ભક્તોને કેમ સેવામાં લગાડે છે? તો આપણે પોતે શુદ્ધ થાય ને આપણે ભગવાન પાસે જઈ શકે છે. આજે ભગવાનનું મકસદ શું છે આપણને જીવન, મનુષ્ય જીવન આપવા માટે? કે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ ને આપણે ભગવાન પાસે પાછા જઈ શકીએ. આજે ભગવાને આપણને ફ્રીડમ આપી હતી, કારણ કે આપણને ભગવાન સાથે નહોતું રહેવું. આપણે ભગવાનને કીધું કે મને તો મારું પોતાનું એન્જોય કરવું છે, મને તમારી સાથે નથી રહેવું. એટલે ભગવાને આપણને એક પૃથ્વી આપી દીધી કે લે તું લે જીવ, અહીંયા તારે જે કરવું તું એન્જોય કર, પણ પછી તારે છેલ્લે મારા પાસે જ આવવાનું છે. તું કાંઈ પણ કર, તારે ભક્તિ કરવી જ પડશે, નહીં તો તું મુક્ત નહીં થાય. પણ આપણે આપણા પોતાના જ ઇન્દ્રિયો માટે આપણે અહીંયા ફસાયેલા છે. આપણને લાગે છે કે આપણે એકદમ 5 સ્ટાર હોટલમાં રહીએ છીએ હમણાં, પણ આપણે એકચ્યુઅલી છે જેલમાં. જેલમાં પણ લોકોને ખાવાનું મળે છે, જેલમાં પણ લોકોને સુવાનું મળે છે. પણ એ લોકોને એમ થોડી ખબર છે કે એ લોકો લાગે છે એ જે લોકોની લાઈફ છે. પણ એકચ્યુઅલી જયારે તમે આગળ જાઓ તો તમે જયારે બહાર નીકળો, તમે જે 5 સ્ટાર હોટલમાં, તો તમને લાગે આ તો અહીંયા બહુ 5 સ્ટાર સર્વિસ છે. પણ એવી રીતે જ આપણે પણ હમણાં જેલમાં છે અને આપણે લાગે છે આપણે એન્જોય કરી રહ્યા છે. પણ હમણાં એન્જોયર કોણ છે? આપણા ભોક્તારામ તપસ્યા, ભોક્તારામ યજ્ઞ તપસામ. તો કોણ છે ભોક્તારામ? ભોક્તારામ ભગવાન સ્વયં છે ને પોતે કહી છે 4 કે 5મા અધ્યાયમાં કે ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વ લોક મહેશ્વરમ, કે હું સૌનું ભોક્તારામ છું, હું સર્વ એન્જોયર છું. તો તમારે મારી પાસે જ આવવાનું છે. એટલે આપણને એક ચાન્સ આપે છે કે તમે મારી સેવા કરો ને તમે મારી પાસે આવી શકશો. પછી હવે આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે
2.4 તમે ઘણો વાર સાંભળ્યો છે, આજકાલના પિક્ચરોમાં પણ આ બોલાય છે. કર્મણ્યૈવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર માતે સંગોસ્ત્વ કર્મણી. અહીંયા શું કહે છે ભગવાન, કે અહીંયા હવે એ કહે છે કે તું તારું નિશ્ચિત કાર્ય જે છે એ તું હવે કર, અને તું ફળની તું ઈચ્છા નહીં રાખ. તમે જે પણ કાર્ય કરો છો તમે એ કરો તમારા ધર્મની જેમ કરો, કે તમે કૃષ્ણ માટે અર્પણ કરો છો એ રીતે કાર્ય કરો, પણ એની જે ફળ આવે છે તું એમની ઈચ્છા નહીં રાખ, કે આપણે એમની ઈચ્છા નથી રાખવાની. આપણે અગર સક્સેસ આવશે તો ઠીક છે, ફેલિયર પણ થશે તો ઇટ્સ ઓકે. આપણે ખાલી આપણું કર્તવ્ય કરતા રહેવાનું છે. આપણે કાંઈ આપણે જોવાનું નથી કે ઓ મને આમાં ફાયદો મળશે તો જ હું આ કામ કરીશ, આમાં હું ફેલ થઈ જઈશ તો હું આ કામ નહીં કરું. ના, આપણે બસ આપણું કરવાનું છે. જેમ અર્જુન કહે છે ને, હું હવે આ મારી નાખીશ તો પછી મારું શું થશે, મને પાપ લાગશે ને આ લાગશે ને તે લાગશે, એમાં આનંદ નહીં આવે. એ કે તારી બધું ઈચ્છા એ સમજવાનું નથી, તારે બસ તારે ખાલી લડવાનું છે, જે તારી ડ્યુટી છે તારે કરવાની છે. બધું જે છે રિઝલ્ટ છે તું મારા પર મૂક, તું મને સોંપી દે, એ હું જોઈ લઈશ. તારે ખાલી તારું કર્તવ્ય નિભાવવાનું છે. આ આપણે આખા ડિટેલમાં 3rd ચેપ્ટર ને 5th ચેપ્ટર જયારે કર્મયોગ આવશે ત્યારે આપણે સમજશું ડિટેલમાં. તો અહીંયા ભગવાન કહે છે કે તું ફળની ઈચ્છા નહીં રાખ, તું બસ તારું કર્તવ્ય કર, તું ઉભો થા ને તારી બસ ડ્યુટી કર તું. પછી હવે ચોથો જવાબ 2.45 to 2.46 કે કૌટુંબિક પરંપરાનું શું થશે, એનું નષ્ટ થઈ જશે અગર હું બધાને મારી નાખીશ. તો અહીંયા પણ ભગવાન જવાબ આપે છે. તો એ કહે છે યાવાન અર્થ ઉદાપાને સર્વત પ્લુતોદકે તાવાન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનતઃ. તો અહીંયા ભગવાન કહે છે કે જે એક કૂવો, જે નાનું રિઝર્વોયર હોય પાણીનો, જે નાનો કૂવો પણ હોય પાણીનો, તો એ જયારે એનું પણ કામ એક મોટો સમુદ્ર પણ એનું પૂરું કરે છે. તો એવી રીતે જ વેદાસ, જેને ખબર છે કે વેદાસનું પર્પસ શું છે, કે વેદાસ એના માટે છે, કે એનું ઉદ્દેશ્ય શું છે વેદાસનું, તો એ પણ બધું આપણું પર્પસ જેને ખબર પડે છે તો આપણું આખા જીવન સાર્થક થાય છે. તો વેદાસનું પર્પસ શું છે, તો વેદાસનું પણ પર્પસ એ છે કે આપણે ભગવાનની ભક્તિ કરવાની છે, વિષ્ણુને પ્રસન્ન કરવાના છે, ભગવાનને પ્રસન્ન કરવાના છે, એમની ઇન્દ્રિયોની તૃપ્તિ કરવાની છે, આપણી ઇન્દ્રિયોની તૃપ્તિ નથી કરવાની. આ જીવન આપણે પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે નથી આપી, આ જીવન આપણને ભગવાનની ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે આપી છે. એક ચાન્સ આપ્યું છે ભગવાને કે આપણે એમને જાણી શકીએ. આજે આપણે મનુષ્ય યોનિમાં છે અને આપણને કોન્શિયસનેસ છે, આપણને બુદ્ધિ છે, આપણને ઇન્ટેલિજન્સ છે. એ જાનવરોમાં નથી, કારણ કે જાનવરોને કોન્શિયસનેસ, ગોડ કોન્શિયસનેસ નથી, એ લોકોને ઇન્ટેલિજન્સ નથી, એ લોકો બોલીને કે સમજી નથી શકતા. પણ આપણને મનુષ્ય યોની આપી છે, એક આપણને ચાન્સ આપ્યો છે ભગવાને કે હવે તમે તમારું જે પોઝિશન છે, તમારી કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન શું છે, કે તમે ભગવાનના અંશ છો, એ તમે સમજો અને તમે ભગવાનની ભક્તિ કરો ને તમે મારી પાસે આવો પાછા. તો એ ભગવાનનું એક માત્ર ઉદ્દેશ્ય છે કે તમે આ ભગવદ્ ગીતા સાંભળો, તમે મારી ભક્તિ કરો ને તમે મારા શરણે આવો. તો આ 18th ચેપ્ટર જયારે આપણે જોશું, જ્યારે આપણને 18th ચેપ્ટર ક્યારે સમજાશે, જ્યારે આપણે 1st, 2nd, 3rd બધા ચેપ્ટર સમજાશે, ત્યારે આપણને 18th ચેપ્ટરનો 66 શ્લોક સમજાશે કે સર્વ ધર્માન પરિત્યજત મામ એકમ શરણમ વ્રજ, કે બધું તમે છોડીને મારા શરણે આવો અને તમારું જીવનનો ઉદ્ધાર હું કરીશ. પછી હવે આ એમનો જે 5મો હતો કે અનિશ્ચયતા, અનિર્ણયતા, તો એનો અહીંયા જવાબ આપે છે વ્યવસાયાત્મિકા બુદ્ધિર એક કુરુ નંદન બહુશાખાય અનંતશ્ચ બુદ્ધયો વ્યવસાયિના. તો અહીંયા ભગવાન શું કહે છે કે જે બુદ્ધિશાળી હોય છે એમનો એક જ ફોકસ હોય છે, એનો એક જ ગોલ હોય છે, અને જેનો ગોલ અલગ અલગ ગોલ્સ હોય છે, જેની બુદ્ધિ અલગ અલગ ચીજોમાં ફેલાયેલી હોય છે, તો એ મને મારા શરણે નથી આવી શકતો. પણ જે મારા શરણે આવે છે એનું ફોકસ એક જ હોય છે. તો જે આપણે પરમ ભક્ત જોઈએ છે, જેમ અર્જુન હોય છે, એનો એ ફોકસ એક જ લક્ષ્ય હતો કે ભગવાનને પ્રસન્ન કરવાનો, ભગવાનની જ આદેશ માનવાનો. અને અહીંયા તમે જોયું છે જયારે નાના હોય છે અર્જુન, તો દ્રોણાચાર્ય એકચ્યુઅલી એક ટેસ્ટ આપે છે બધા પાંડવોને ને કૌરવોને, કે એક પક્ષી રાખ્યું હોય છે ઝાડ ઉપર અને કહે છે કે હવે તમારે એ પક્ષીના આંખમાં તીર મારવાનું છે. તો એ બધાને પૂછે છે કે તમને શું દેખાય છે, તો કોઈ કહે છે મને તો ઝાડ દેખાય છે, એમાં પાંદડા દેખાય છે, એમાં ફૂલ દેખાય છે, એમાં ફળ દેખાય છે, એમાં પક્ષી દેખાય છે, એના આ કલર છે ને તે કલર છે. પણ જયારે અર્જુનને પૂછે કે તને શું દેખાય છે, તો એ શું કહે છે કે મને ફક્ત પક્ષીની આંખ દેખાય છે. કેમ? કારણ કે ગુરુએ કીધું પક્ષીની આંખને તીર મારવાનો છે. તો એ એનો લક્ષ્ય હોય છે. તો બુદ્ધિશાળીનું પણ એક જ લક્ષ્ય હોય છે. શું હોય છે એ લક્ષ્ય? એ છે ભગવાન. અહીંયા 2.55 શ્રી ભગવાન વાચ પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટઃ સ્થિત પ્રજ્ઞાસ્તદોચ્યતે. હરે કૃષ્ણ. કોણ બોલશે આ અનુવાદ પ્લીઝ? હરે કૃષ્ણ. હવે આ છેલ્લો 2-3 છે શ્લોક. હરે કૃષ્ણ બોલું. યસ યસ. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ,
જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરે છે અને જ્યારે તેનું મન એકલા સ્વમાં જ સંતોષ મેળવે છે ત્યારે તે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરિ બોલ. થેન્ક યુ માતાજી. તો અહીંયા શું કહે છે ભગવાન કે જ્યારે મનુષ્ય પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પુરુષોત્તમ પરમેશ્વર. હવે અહીંયા પણ એક જોવા જેવું છે. પુરુષોત્તમ પરમેશ્વર, પુરુષોત્તમ એટલે પુરુષમાં ઉત્તમ અને પરમેશ્વર એટલે ભગવાન. તો પુરુષમાં પણ ઉત્તમ કોણ છે? ભગવાન છે, કારણ કે એ સૌથી પહેલા પુરુષ છે. અને તો એ કહે છે કે હે પાર્થ. પાર્થ એટલે શું? હવે અર્જુનને પાર્થ કહે છે કારણ કે પાર્થ એટલે પૃથાના પુત્ર. પૃથા એટલે કોણ? કુંતી માતાજી. તો કુંતી માતાજીનું બીજું નામ હતું પૃથા અને પૃથાનો પુત્ર એટલે પાર્થ એટલે અર્જુન. તો એ કહે છે કે જ્યારે માણસ માનસિક ઉપેન્દ્રિયમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો, એટલે આપણે પણ જ્યારે ઇન્દ્રિયોની ઈચ્છા કરવા માટે આપણે જ્યારે મગજમાં કંઈક બેસાડી રાખીએ છીએ તો ત્યારે આપણે ઘણી ડિઝાયર્સ આવે છે. તો જ્યારે આપણી બધી ડિઝાયર્સનો જ્યારે ત્યાગ કરે છે, કે આપણને જે ઈચ્છાઓનો ત્યાગ કરે છે, તો ત્યારે આપણું મન સાફ થાય છે. હવે આપણે કે મને આ ગાડી જોઈએ છે અને મને આ બંગલો જોઈએ છે, જ્યારે આપણે એમાં જ ફસાયેલા હોય છે તો આપણું મન પ્યુરિફાય નથી થતું, આપણે એમાં જ ઈચ્છાઓમાં ફસાયેલા રહે છે. પણ જ્યારે આપણે બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે ધીરે ધીરે તો ત્યારે આપણું મન પ્યુરિફાય થાય છે અને ત્યારે આપણને ક્લિયરલી સમજાય છે અને દેખાય છે કે હવે આપણે કોણ છે, આપણે શું છે, આપણું પર્પઝ શું છે લાઈફનું. તો ત્યારે આપણને એ ગોડ કોન્શિયસનેસ આપણી ત્યારે જાગૃત થાય છે. હવે અહીંયા જો આપણે પ્રહલાદ મહારાજની એક સ્ટોરી જોઈ હતી કે અહીંયા કેટલા લોકો એના પપ્પાએ હિરણ્યકશિપુએ મૂકેલા હતા, રાક્ષસોને એમને મારવા માટે સાપ મૂકેલા હતા, બધા અગ્નિમાં એમનું દહન કરવાની કોશિશ કરી હતી, પણ પ્રહલાદ મહારાજ તસ્તી મસ્ત નહોતા થયા, એમને કાંઈ નુકસાન નહોતું પહોંચતું. કેમ? કારણ કે એ ભગવાનની ભક્તિમાં જ લીન હતા અને ભગવાનનું એમના ઉપર આશ્રય હતો. અને પ્રભુપાદનું પણ એક જ મકસદ હતું, બસ શ્રી કૃષ્ણનું નામ ફેલાવવાનું, એમના ગુરુનું આદેશનું પાલન કરવાનું અને હરિનામનું સંકીર્તનનું પ્રચાર કરવાનું. તો પ્રભુપાદને પણ કેટલી કઠિનાઈઓ, કેટલી મુશ્કેલો આવી છે. તમે બુક વાંચશો તો ઓ માય ગોડ, એટલી બધી મુશ્કેલોથી એમને સામનો કર્યો છે. એટ ધ એજ ઓફ 70 કઈ પૈસાની, કોઈ ઓળખતા નહોતા અને યુએસ વયા ગયા હતા. અને જે એમને 10 વર્ષમાં 108 ટેમ્પલ, આપણે આજે આપણી લાઈફમાં એક ટેમ્પલ ઉભા કરી શકતા હોય તો આપણે જોઈએ, પણ 108 ટેમ્પલ્સ ઇન 10 years વિધાઉટ મની કેવી રીતે એમને ઉભા કર્યા છે? એ સેના માટે હતું, કૃષ્ણ માટે. અને કૃષ્ણએ કૃપા પણ કરી કારણ કે એમના પ્યોર ભક્ત હતા પ્રભુપાદ. યસ. તો હવે આપણે પણ હવે અહીંયા જોવાનું છે કે આપણા પણ એક જ્યારે ચિંતન કરે છે કથિત રીતે નિર્દેશ, ચિંતન, અમૃત, વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે અને વ્યક્તિના પોતાનું કારણ બને. તો આપણું ડાઉનફોલ કેવી રીતે આવે છે? આપણું એક ઇનોસેન્ટલી આપણે એક વિચાર આવે છે અને આપણું પછી ડાઉનફોલ, જેમ કીધું હવે આપણે વિચારતો મને ગાડી જોઈએ છે, તો હવે આમાં એક્ઝામ્પલ આપું તો હવે આપણે વિચાર આપણે જોઈએ બારે જતા હોય ને આપણે મર્સિડીઝ ગાડી જોઈએ. આપણી ભલે મારી હેસિયત ન હોય કે હું એલ્ટો પણ લઈ શકું, મારુતિ પણ લઈ શકું, 800 પણ લઈ શકું, પણ મેં મર્સિડીઝ જોઈ લીધી અને હવે મને મન થાય છે કે હવે હું મર્સિડીઝ લઉં ને હું ઘરે આવીને બસ ચિંતન કરું કે મને મર્સિડીઝ જોઈએ છે, મને મર્સિડીઝ જોઈએ છે. તો જ્યારે એ ચિંતન થાય છે તો હું એટેચ, મને આસક્તિ આવે છે, હું એટેચ થઈ જાઉં છું એ થોટથી કે હવે મને મર્સિડીઝ જ જોઈએ છે. જ્યારે મને આસક્તિ આવે છે. બીજું એક્ઝામ્પલ આપી શકું કે જ્યારે કોઈક આપણે માણસ હોય, કોઈક સ્ત્રીને જોઈ લે છે, એકદમ બ્યુટીફુલ હોય છે છોકરી, બારે દેખાઈ જાય છે, હા આપણે જોઈએ ઠીક છે, ભગવાનની પ્રકૃતિ છે, ભગવાને બનાવેલી છે, જોઈને આપણે જોઈ, પણ એમના મનમાં વિચાર આવે છે ને, એ ઘરમાં આવીને બસ વિચાર આવે મને એ સ્ત્રીને જોઈએ છે, હવે મને એ સ્ત્રી જોઈએ છે, એટલે એ વિચાર કરે છે. તો એમની આસક્તિ આવે છે. તો એનાથી શું થાય છે? કામ ઉત્પન્ન થાય છે. કામથી શું થાય છે? કામ ઉત્પન્ન થાય છે તો આપણને હવે એ ચીજ હાસિલ જ કરવી છે. એ આપણને જોઈએ છે, હવે મને મર્સિડીઝ જોઈએ છે, કાં તો મને ઓલી સ્ત્રી જોઈએ છે. અને પછી જ્યારે મારી ઈચ્છા પૂરી નથી થતી તો મને ક્રોધ આવે છે કે મારી હવે ઈચ્છા પૂરી નથી, મને જેલેસી થાય છે કે મારી ફ્રેન્ડ પાસે મર્સિડીઝ છે, મારી પાસે નથી. ઓલા માણસને જેલેસી થાય છે કે આ બાય અગર મને નહીં મળે તો હું બીજાને પણ નહીં આપવા દઉં. તો પછી શું થાય છે? એસિડ એટેક થાય છે. આપણે ઘણા બધા જોઈએ છે, મર્ડર્સ થાય છે, એસિડ એટેક થાય છે, નુકસાન પહોંચાવે છે લોકો. મને મર્સિડીઝ નથી મળતી અને મારી ફ્રેન્ડ પાસે છે તો હું શું કરું? હું ચોરી કરું છું, હું કંઈક કાળા ધંધા કરું છું, બ્લેક મની કમાવાની કોશિશ કરું છું, કે કોઈને ચીટ કરી નાખું છું કે મને પૈસા મળે. તો એવું આપણે કામ ઉત્પન્ન થાય છે. કામથી પછી કામ જ્યારે આપણું થતું નથી પૂરું કામ તો આપણને ક્રોધ આવે છે. તો આ 62માં સમજાવે છે. ધ્યાયતો વિષયાન પુંસઃ સંઘાત તેષુપજાયતે સંઘાત સંજાયતે કામઃ કામાત ક્રોધોભિજાયતે.
હરે કૃષ્ણ માતાજી. કોઈ કહેશે? હા, અનુવાદ લઈ લેજો પ્લીઝ. યસ. ઇન્દ્રિયોના પદાર્થોનું ચિંતન કરતી વખતે વ્યક્તિ તેમના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન કરે છે અને આવી આસક્તિમાંથી વાસનાનો વિકાસ થાય છે અને વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો આવી રીતે જ્યારે આપણે કોઈ ચીજનું આપણે ચિંતન કરીએ છીએ તો એનાથી શું થાય છે? ઈચ્છા ઉત્પન્ન થાય છે, આસક્તિ ઉત્પન્ન થાય છે, આસક્તિ પછી વાસના ઉત્પન્ન થાય છે, એનો વિકાસ થાય છે. અને વાસના એટલે એક જ ચીજનો વાસના ને લસ્ટ ઇઝ લાઈક એનીથિંગ. પૈસાનો લસ્ટ, પૈસાનો આ હોય કે કામની વાસના હોય, એવી રીતે ઘણી અલગ અલગ વાસનાઓ હોય, ચીજોની વાસના હોય. અને વાસનાઓથી જયારે આપણી થતી નથી પૂરી તો આપણને ક્રોધ ઉત્પન્ન થાય છે. એના પછી શું થાય છે? ક્રોધ ઉત્પન્ન થવાથી પછી પણ કંઈક થાય છે. તો શું થાય છે? ક્રોધાત ભવતી सम्मोहः, सम्मोहात् स्मृति विभ्रमः, स्मृति भ्रंशात् बुद्धिनाशो, बुद्धिनाशात् प्रणश्यति. हरे कृष्ण माताजी. લઈ લેજો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ. ક્રોધમાંથી સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે અને ભ્રમણામાંથી સ્મૃતિની ભ્રમણા થાય છે. જ્યારે સ્મૃતિ ભ્રમિત થાય છે ત્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે વ્યક્તિ ફરીથી સંસાર કૂપમાં પડી જાય છે. વેરી ગુડ. થેન્ક યુ માતાજી. તો અહીંયા હવે કઈ છે કે હવે જયારે ગુસ્સો આવે છે તો આપણે શું થાય છે? આપણને ડેલ્યુઝન આવી જાય છે, આપણે ભ્રમિત થઈ જાય છે, આપણને ખબર નથી પડતી. જે મેં કીધું, હવે ઓલો છોકરાને ઓલી બાઈ મળશે નહીં તો એ શું થાય છે? એ ભ્રમિત થઈ જાય છે અને શું કરે છે? એસિડ એટેક કરે છે. એટલે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આપણે કહે છે ને વિનાશકાલે વિપરીત બુદ્ધિ. તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. પછી એને નાખે છે જેલમાં. જેલમાંથી બહાર આવે છે પાછો એ જ ક્રાઇમ કરે, કારણ કે એ ભૂલી જાય છે. બિવિલ્ડરમેન્ટ ઓફ મેમરી, આપણી બુદ્ધિનો નાશ થાય છે, આપણી સ્મૃતિ પણ ભ્રમિત થાય છે. એટલે હવે એને યાદ નથી કે હવે એને ખોટા કામ કર્યા તો એકલીને સજા મળી, પાછું એ બીજા ખોટા કામ કરે છે. તો હવે એમાં એની બુદ્ધિનો પણ નષ્ટ થાય છે. અને બુદ્ધિનો જયારે નષ્ટ થાય છે તો આપણું પતન થાય છે. આપણે આવી જાય છે બધા ખરાબ કાર્યોના ચક્કરમાં અને આપણે નર્કના દ્વાર ખોલી નાખે છે આપણા પોતા માટે. તો એટલે આખી એક સ્ટેપ બાય સ્ટેપ છે કે આપણે ચિંતન, એક ચીજ જોઈ લે છે, એનું ચિંતન કરે છે, ચિંતનથી આપણને આસક્તિ થાય છે, આસક્તિથી આપણને મોહ ઉત્પન્ન થાય છે, આપણું કામ ઉત્પન્ન થાય છે, કામ આપણું પૂરું થતું નથી તો આપણી વાસના અગર પૂરી નથી થતી તો આપણને ક્રોધ આવે છે. ક્રોધથી આપણી શું થાય છે? આપણે બુદ્ધિનો આપણે ભ્રમિત થાય છે, ભ્રમિતથી આપણી બુદ્ધિનો નાશ થાય છે, આપણી સ્મૃતિ ખોવાય છે અને સ્મૃતિ ખોવાના પછી આપણે શું થાય છે? આપણું પતન થાય છે આત્માનું. જો આખું અહીંયા ચક્કર આપ્યું છે કે ઇન્દ્રિયો પદાર્થ, એનું જોડાણથી વાસના, વાસનાથી ક્રોધ, ક્રોધથી ભ્રમણથી આપણી સ્મૃતિનું મૂંઝવણ અને પછી બુદ્ધિની ખોટ અને પતન. તો અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. તો આપણે અહીંયા જોઈ લીધા 5 કારણો કયા હતા? કરુણા, તો એનો આન્સર આપ્યો કે આપણે શરીર નથી. પછી કોઈ આનંદ નથી, તો એનો આપણે ભગવાને આપ્યો કે કાં તો તને સ્વર્ગ મળશે કાં તો તારું રાજ્ય મળશે. પાપનો ભય, તો એમાં પણ કીધું કે ભક્તિમાં જે આપણે કાંઈ પણ કાર્ય કરે છે તો પાપ લાગતા નથી. હનુમાનજીએ તો આખી લંકા બાળી નાખી, તો એમને કાંઈ પાપ લાગવાનો છે? ના, એમને ભગવાનના ભક્તિ માટે કર્યું છે, ભગવાનને પ્રસન્ન કરવા માટે કર્યું છે, તેને કાંઈ પાપ લાગવાનું નથી. આપણે પણ કાર્ય ભગવાન માટે, એમ નહીં કે ભગવાનના નામે આપણે કોઈને મારી નાખીએ, એવું નથી કહેતા ભગવાન. પણ આપણે ભગવાન માટે કાંઈ પણ કાર્ય કરે છે તો આપણને પાપ લાગતા નથી. એમ નહીં કે હવે આજે મેં હરિનામની માળા કરીને કાલે હું જઈને બીજું કાંઈ ખોટું કામ કરે અને પાછું હરિનામ કહીશું મને પાપ નહીં લાગે, એવું પણ નથી. એ પણ આપેલું છે શાસ્ત્રોમાં કે આપણે માળા કરતા એમ નહીં કે આપણે બીજા ખોટા કામ કરીને પાછી માળા ગણી લેશું તો આપણું બેલેન્સ થઈ જશે. આપણું કઈ બેલેન્સ નથી થવાનું. આપણે ભગવાન માટે કંઈ પણ કાર્ય કરીએ એમાં આપણને કર્મ નથી લાગવાના. જો આપણે એ પણ હવે આગળના ચેપ્ટરમાં ડિટેલમાં સમજાવીશ. પછી કૌટુંબિક પરંપરાઓનો નાશ, તો અહીંયા પણ ભગવાને આપ્યું હતું કે જે વેદાસમાં બધું લખેલું છે કે તમે જે વેદાસમાં જે લખેલું છે, જે ભગવદ્ ગીતામાં આપણે લખેલું છે એવું બધું ફોલો કરશો તો પરંપરાનો નાશ નહીં થાય. કારણ કે આજે જે કોઈ પણ રાજા હોય છે તો રાજા પણ કોઈ બ્રાહ્મણનું સાંભળીને રાજ્યનું શાસન કરે છે. તો જયારે બ્રાહ્મણ કહે છે એમને, કારણ કે એમને બ્રાહ્મણ જે ભગવાન છે એમનું એમને જ્ઞાન હોય છે, તો એ એવી રીતે એમને ગાઈડન્સ આપે છે. અને જયારે રાજા જે સૌથી મોટો પ્રખ્યાત છે આખા પ્રજાનો, એ અગર બ્રાહ્મણનું સાંભળીને કામ કરે છે તો પરંપરા એવી રીતે સરખી રીતે ચાલે છે. અને અનિશ્ચિતતા, તો હવે કે તું તારું કર્તવ્ય કર, તું કાંઈ ફળની ચિંતા નહીં કર, તું તારું કાર્ય કર. તો એમાં તો અને એક જ ફોકસ રાખ, એક જ એમ રાખ, તો તારા બધા કાર્યો સફળ રહેશે. તું બસ પ્રભુની સેવામાં લાગ અને દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવામાં લાગ, તો એમાં તારું કાંઈ
હવે તું મૂંઝાઈશ નહીં. તો આપણે પણ લાઈફમાં આગળ જે પણ આપણે મૂંઝવણ આવે તો આપણે ખાલી જોવાનું છે કે આમાં ભગવાનને પ્રસન્ન થવાના છે કે નહીં. ભગવાન અગર પ્રસન્ન થશે તો એ કાર્ય સારું છે. ભગવાનને કઈ પ્રસન્નતા ન થવાની કામથી તો એ કામ ખોટા છે ને એ ખરાબ છે ને એ કરવાના નથી આપણે. તો અહીંયા આપણો ચેપ્ટર આજનો સેકન્ડ ચેપ્ટર પૂરો થાય છે. ક્ષમા ચાહું છું કે જરાક લાંબુ થઈ ગયો છે ચેપ્ટર. તો વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંતકોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.